Hare Krishna everyone. Hare Hare Krishna Krishna Mataji. Mataji. Hare Krishna. Just Hare a minute. Krishna. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું ઇસ્કોન નંતુર મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના સંચાલિત લેવલ 1 અને ભગવદ ગીતા શીખો 18 અધ્યાય 18 દિવસમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો આજના અધ્યાયની શરૂઆત કરીએ એના પહેલા તમને વિનંતી કરીશ કે તમે બધાને પોતાનું જે નામ તમારું અહીંયા આવેલું છે ને ઝૂમમાં, તો ત્યાં તમે એક નાનકડો ઇન્ટ્રોડક્શન સાથે ટાઈપ કરો કે તમે ક્યાંથી બિલોંગ કરો છો, કયા સિટીથી છો, તો હું તમને ઓળખી શકું. તો આપણે શરૂઆત કરીશું. આજે ફર્સ્ટ ડે છે, તો ફર્સ્ટ ડે માં કેવું છે કે આપણે જનરલી લેતા હોઈએ છીએ થોડુંક ઇન્ટ્રોડક્ટરી પાર્ટ હોય છે ડે 1 માં. કારણ કે જો આપણે બધા અહીંયા ભેગા થયા છીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદથી અને ભગવાનના જે પરમ ભક્ત છે અને મહાભાગવત છે એવા પરમ પૂજ્ય જયપતાકા સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય નામનિષ્ઠદાસ પ્રભુજીના આશીર્વાદથી, એમના એફર્ટ્સથી આજે આપણું જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે. ઓનલાઈન આપણે ભગવદ ગીતા ઘેર બેઠા આપણને આજે ગીતાનો જ્ઞાન ગંગા છે ઘેર બેઠા આપણને મળી રહી છે. તો એ જ્યાંથી આપણે આ લઈ રહ્યા છીએ જ્ઞાન, એના વિશે થોડુંક આપણે ઇન્ટ્રોડક્શન ફર્સ્ટ આજે અધ્યાય છે એમાં લેતા હોઈએ છીએ. અને આવતીકાલથી ડાયરેક્ટલી આપણે આપણો જે સેકન્ડ અધ્યાય છે અને એવી જ રીતે શરૂઆત કરતા હોઈએ છીએ. તો સૌ પ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીશું. આજે તમારી સમક્ષ જે શ્રી શ્રી રાધા ગોવિંદના દર્શન થઈ રહ્યા છે એ આપણા ઇસ્કોન નંતુર મંગલુરુ ના શ્રી વિગ્રહ છે. તો એમના આશીર્વાદ સાથે શરૂઆત કરીએ આજના આપણા આ સેશનની. મંગલાચરણથી આપણે શરૂઆત કરતા હોઈએ છીએ આપણા બધા સેશન્સની. તો મંગલાચરણ શું છે આ બધું તમે મારી સાથે જોડાઈ રહેજો, તો ક્લાસમાં તમને ખબર પડતી રહેશે. કાલે આપણે કાલનો અધ્યાય થોડોક લાંબો છે, તો એક દિવસે આપણે ટ્રાય કરીશું કે આ જે મંગલાચરણ છે એના અર્થ સહિત જોવા માટે કે શું કામ આ બધી પ્રાર્થના આપણે કરતા હોઈએ છીએ. કોઈ પણ શુભ કાર્ય જયારે આપણે કરીએ તો આપણે ગણેશજીની પૂજા કરતા હોઈએ છીએ કે નહીં, અથવા તો મંગલતાને આવકારીએ છીએ. તો આવી જ રીતે આપણે અહીંયા મંગલાચરણથી કોઈ પણ સેશનની શરૂઆત કરતા હોઈએ છીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगरललिता श्री विशाखान्वितांश. हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांतो नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. આજે ડે 1 છે, તો આપણે ઓરિએન્ટેશન ડે પણ હોય છે કે આપણને ખબર. હરે કૃષ્ણ. કે કોઈ પણ હરે આપણે કૃષ્ણ માતાજી. શરૂ કરતા પહેલા ઘણાને વોઇસ નથી આવતો, તો એક જણાવી દઉં કે તમારા મોબાઈલની સ્ક્રીન પર તમે ટચ કરશો એટલે જમણી બાજુ નીચે મ્યુટ લખેલું આવશે, માઇક દોરેલું, એના પર તમે ક્લિક
ઓર સેલ્યુલર વાઈફાઈ ઓર સેલ્યુલર ડેટા લખેલો આવશે, એને ટચ કરશો તો તમે સાંભળી શકશો, બરાબર. જેમ કે ડોક્ટર હતા હમણાં એક શીતલ માતાજી, એમને કદાચ પ્રોબ્લેમ થતો હતો. યસ પ્રભુજી, થેન્ક યુ. તો પ્રભુજી તમને જણાવ્યું કે છતાંય જો કોઈને પ્રોબ્લેમ આવતી હોય તો તમે ચેટ બોક્સમાં લખો તો પ્રભુજી તમને હજી ગાઈડ કરશે. ઓકે, તો આપણે શરૂઆત કરીશું ઓરિએન્ટેશન ડે થી કે આપણે આજે ક્લાસીસ આપણા ચાલી રહ્યા છે ઓનલાઈન છે. તો ઓનલાઈન ક્લાસીસમાં આમ પણ જોવા જઈએ તો થોડી બહુ જે છે કે એક ચેલેન્જિંગ જ હોય છે ને. ઓનલાઈન આપણે બધા મળી રહ્યા છે તો થોડાક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ કોઈ પણ જગ્યાએ આપણે જતા હોઈએ છીએ તો હોય છે ને. તો અહીંયા પણ આપણે જાણીશું કે કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે અને આજે કોર્સ આપણે શીખવા જઈ રહ્યા છે તો એ કેવી રીતના રહેવાનું છે એના વિશે, પછી ક્યાંથી એ કોર્સ આવી રહ્યું છે, કઈ ભગવદ્ ગીતા આપણે ફોલો કરી રહ્યા છે, આ બધી જ ઇન્ફોર્મેશન શોર્ટમાં અહીંયા આપણે લેવાનો પ્રયત્ન કરીશું. શરૂઆત કરીએ આજના સેશનની. તો અભ્યાસક્રમ જે છે આપણો, તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ એટલે કે ભગવદ્ ગીતા આજે છે યથારૂપ મૂળ રૂપે એને આપણે ફોલો કરીએ છીએ, જે શ્રીલા પ્રભુપાદજી દ્વારા આપણને આપેલી છે. શ્રીલા પ્રભુપાદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને જેવી રીતે ભગવદ્ ગીતા આપવી છે એઝ ઇટ ઇઝ જ એને રાખેલું છે, કોઈ અર્થઘટન મનથી કરેલું નથી. એટલા માટે એનું નામ જ છે કે મૂળ રૂપે. તો એને આપણે ફોલો કરી રહ્યા છીએ અહીંયા. અને આ જો શ્રી શ્રી રાધા ગોવિંદના વિગ્રહ છે જે ઇસ્કોન નંતુર મંગલોર એટલે કે કર્ણાટકમાં આવેલું છે. તો કર્ણાટક ક્યારે પણ તમારું જવાનું થાય તો જરૂરથી આ મંદિર જે છે આપણો એના ઉપર તમે દર્શન કરવા વિઝિટ કરવા જરૂરથી પ્રયત્ન કરજો. તો પ્રભુપાદજી અહીંયા આપણે પ્રભુપાદજીના પણ સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. તો ઘણા બધા લોકોને પ્રભુપાદજી વિશે જાણ હશે અને ઘણા લોકોને નહીં હશે. તો આજના સેશનમાં આપણે થોડુંક ઇન્ટ્રોડક્શન લઈશું પ્રભુપાદજીનો, કારણ કે પ્રભુપાદજીએ ક્યારે પણ પોતાને હાઇલાઇટ કરેલું નથી. કોઈ પણ ઇસ્કોન વિશે તમે બધા લગભગ સાંભળેલું હશે. તો ઇસ્કોન જે સંપ્રદાય છે તો એના જે સંસ્થાપક આચાર્ય છે એ છે શ્રીલા પ્રભુપાદજી. એમના દ્વારા આપણને આ ભગવદ્ ગીતા આપેલી છે. અને અહીંયા જો હું તમને કહી રહી હતી ને કે જો તમારો મેંગ્લોર જવાનું થાય તો જરૂરથી આપણા આ મંદિર ઉપર વિઝિટ કરજો. તો એડ્રેસ અહીંયા મંદિરનું આપેલું છે. અને 18 દિવસનો જે આપણો આ કોર્સ રહેવાનું છે એની ઝાંખી તમારી સામે છે કે રોજ 1 કલાકનો વર્ગ રહેશે. આપણે પ્રયત્ન કરીશું કે 1 કલાકમાં સેશન આપણો એન્ડ થાય. કોઈ કોઈ અધ્યાય મોટા હોય છે તો ટાઈમ લાગે છે, કારણ કે કાલનો જે છે બીજો અધ્યાય તો 72 શ્લોકો હોય છે, એમાં સેકન્ડ લાર્જેસ્ટ અધ્યાય ઓફ ધ ભગવદ્ ગીતા. અને 18th આપણો જે અધ્યાય છે એમાં 78 અધ્યાય છે. તો આવા જે લાંબા લેન્ધી જે છે ઓલરેડી અધ્યાય, તો એને થોડોક વાર લાગે. અને આજે આપણે થોડોક ઓરિએન્ટેશન લેતા હોઈએ છીએ, ઇન્ટ્રોડક્ટરી પાર્ટ લેતા હોઈએ છીએ, તો ડે 1 માં પણ આપણને થોડો ટાઈમ વધારે લાગે છે. તો 1 ડે અને 1 ચેપ્ટર આપણે એક દિવસમાં એક અધ્યાય પૂર્ણ કરતા હોઈએ છીએ. અને દરેક પ્રકારના જે મુખ્ય પાસાઓ છે ને એ જ આપણે અહીંયા લેવલ 1 છે એટલે એમાં જે મેઇન શ્લોકો છે એ આપણે લેતા હોઈએ છીએ. કારણ કે જો 1 કલાકનો સેશન છે, આપણી પાસે ટાઈમ લિમિટ ઓલરેડી છે, એમાં બધા જ શ્લોકો લેવા એ પણ ડિટેલમાં સમજાવવા સાથે એ પોસિબલ થતું નથી. તો આ લેવલ 1 છે તો આપણે અહીંયા શોર્ટમાં લેતા હોઈએ છીએ. પછી ક્વેશ્ચન આન્સર સેશન હોય છે આપણો આફ્ટર ક્લાસ, જ્યારે શીખવવાનું આપણું પૂર્ણ થઈ જાય છે એક અધ્યાય, એની પાછળ તમે ક્વેશ્ચન પૂછી શકો છો. અને રોજ આપણે ક્વિઝ આપવાની હોય છે. તમને ક્વિઝ વિશે જે છે ને આજનું જે સેશન એન્ડ થશે ત્યારે તમને હજી થોડીક ડિટેલમાં ઇન્ફોર્મેશન મળશે. અને તમારા ગ્રુપમાં પણ જે વોટ્સએપ ગ્રુપથી તમે બધા જોડાયેલા છો ત્યાં પણ તમને વિડીયો મોકલવામાં આવશે કે ક્વિઝ માટે કેવી રીતે રજીસ્ટર કરવાનું છે. પછી ગંભીર અભ્યાસક્રમ માટે પુસ્તક, જે આજે ગીતાનો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છે ને, તો એનો અભ્યાસ કેવી રીતે કરવાનો છે, સિરિયસ થઈને ગંભીર થઈને જયારે આપણે એનું અધ્યયન કરીશું ત્યારે જ આ ભગવદ્ ગીતા છે એ આપણા સમજમાં આવશે. તો આપણે ભૌતિક જ્ઞાન જયારે લેતા હોઈએ છીએ કેટલી બધી આપણે એમાં સિરિયસનેસ બતાવતા હોઈએ છીએ કે જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો આપણે કોઈ પણ અભ્યાસ કરતા હોઈએ છીએ તો એક બુકની આવશ્યકતા હોય છે ને. તો ભગવદ્ ગીતાને આપણે ફોલો કરી રહ્યા છીએ એઝ ઇટ ઇઝ, જે આપણે વાત કરી હતી આ વાળી. તો તમારી સમક્ષ ફ્રી ઈ બુક આ લિંક ઉપરથી તમને મળી રહેશે, પરંતુ હું તમને રેકમેન્ડ કરીશ કે જો આપણી પાસે ભગવદ્ ગીતાની એક હાર્ડ કોપી હોવી ખૂબ જરૂરી છે અને ડેઈલી બેઝ ઉપર વાંચન કરવાનું રાખવું જોઈએ. પ્રભુપાદજી ખૂબ ઇન્સિસ્ટ કરતા હતા રીડિંગ માટે. તો રીડિંગનું ખૂબ મહત્વ છે શાસ્ત્રોનું, અને ભગવદ્ ગીતા રીડિંગ એવરી ડે આપણું થવું જ જોઈએ. તો એના માટે આપણી પાસે જો પુસ્તક હોય તો વધારે સારું. અહીંયા જો તમારી સમક્ષ લિંક આપેલી છે અને તમને ચેટ બોક્સમાં ગ્રુપમાં પણ મળી રહેશે લિંક જે છે. તો આ એક સેટ પણ છે, જો
આ સેટમાં તમને ભગવદ્ ગીતા મૂળ રૂપે મળી જશે. પછી હજી પણ 2 બુક્સ સાથે જે છે કે સ્પિરિચ્યુઅલ સાયન્સ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન, કે ખૂબ સરસ સરસ પુસ્તકો છે અને તમે જે લેંગ્વેજ સિલેક્ટ કરો, જે લેંગ્વેજમાં તમને જોઈએ એમાં પણ તમને મળી રહેશે. પછી પરફેક્ટ ક્વેશ્ચન પરફેક્ટ આન્સર, આ પણ જે પુસ્તકો છે પ્રભુપાદજી દ્વારા લિખિત છે અને ખૂબ જ સરસ છે. એ બધા પ્રશ્નોના આપણા જે જવાબ છે ત્યાં આપણને મળી રહે છે, ભક્તિને લગતા જે કંઈ પણ આપણને પ્રશ્ન હોય છે. તો અને એક માળા પણ તમને સાથે મળશે, કારણ કે માળા જપનો ખૂબ મહત્વ છે. જેમ જેમ તમે ક્લાસમાં અમારી સાથે બની રહેશો, આ કોર્સ તમે કન્ટિન્યુ કરશો, તો તમારી ખ્યાલમાં આવી જશે કે આપણે ઇસ્કોનમાં હરે કૃષ્ણ મહામંત્રની જે માળા છે એ જપ માટે કહેતા હોઈએ છીએ. તો એક માળા આપણી પાસે પોતાની તુલસી માળા હોવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ ભગવદ્ ગીતા અને આપણી પોતાની જે માળા છે એ જ આપણી સાથે આવવાનું છે. ત્યારે તો મૃત્યુની પાછળ, જ્યારે આપણે શરીરનો ત્યાગ કરીશું તો આપણો જે 7મા અધ્યાયમાં ડિટેલમાં જોઈશું આપણે કે સ્થૂળ શરીર છે અહીંયા જ રહી જાય અને સૂક્ષ્મ શરીર છે આત્માની સાથે કેરી ફોરવર્ડ થાય છે. તો આ 2 વસ્તુઓ જ આપણી સાથે છે, કેરી ફોરવર્ડ થવાની છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણી પાસે હોય. તો હવે વોટ્સએપ ઉપર ક્લાસીસ ચાલી રહ્યા છે, તો જે નિયમો છે તમારે ફોલો રાખવાના છે કે દરેકની જે ગોપનીયતા છે, પ્રાઇવેસી છે, એનો તમારે દરેક પાર્ટિસિપન્ટનો તમારે ખ્યાલ રાખવાનો છે. તમને કોઈ પણ જે પાર્ટિસિપન્ટ છે ગ્રુપમાં તમારા સિવાય, એમની સાથે તમારે પર્સનલી કોઈ પણ મેસેજ કરવાનું, કોલ કરવાની અહીંયા છૂટ આપવામાં આવેલી નથી. તમને કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે ટીચર છે, ટીચરના નંબર તમારી પાસે વોટ્સએપ ગ્રુપમાં છે, એડમિન કો હોસ્ટ છે આપણી સાથે, એમના નંબર છે અને અહીંયા પણ શેર કરી દેવામાં આવશે તમને ચેટ બોક્સમાં. તો તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો, મેસેજના થ્રુ, કોલની થ્રુ. અને કાંઈ પણ તમને પ્રોબ્લેમ હોય તો તમે એ લોકોને પૂછી શકો, ટીચરને, એડમિનને, કો હોસ્ટને. પરંતુ કોઈ પણ બીજા સભ્યોને તમારે પૂછવાની છૂટ નથી. જો આવું જાણવામાં આવશે તો તમારા ઉપર યોગ્ય પગલાં લેવામાં પણ અમે ચૂકશું નહીં. પછી હવે આવે છે ટીચર અને એડમિનનો પરિચય, તો એ આપણે જોઈશું. તો મારું નામ છે અલ્પા ગોર અને હું ઇસ્કોન મંગલુરુ સાથે છેલ્લા 2 વર્ષથી જોડાયેલી છું. તમારી જેમ જ એઝ અ પાર્ટિસિપન્ટ મેં જોઈન કર્યું હતું. લેવલ 1 મેં કર્યું. લેવલ 1 મેં ઘણી વખત કરેલું છે, કારણ કે ભગવદ્ ગીતા તમે જેમ ક્લાસ કરશો તેમ તમારી ધ્યાનમાં આવી જશે કે આ દિવ્ય સાહિત્ય છે, દિવ્ય ગ્રંથ છે, ભગવદ્ ગીતા છે. એક વખત આપણે કરી લઈએ અથવા તો વાંચી લઈએ તો આવું આપણે કહી ન શકીએ કે બધી ભગવદ્ ગીતા છે મને સમજમાં આવી ગઈ છે. આવો કોઈ દાવો કરી જ ન શકે. તો ભગવદ્ ગીતાના ક્લાસીસ જે છે મેં પોતે લેવલ 1 ઘણી વખત રિપીટ કર્યા છે. 10 થી 12 વખત મારું લેવલ 1 થઈ ગયું છે અને હજી પણ હું ચાલુ જ રાખું છું. અને લેવલ 1 ની પાછળ લેવલ 2 કર્યું છે, લેવલ 3, અને હવે હું લેવલ જે એડવાન્સ કોર્સ છે ભક્તિ શાસ્ત્રી એ હું કરી રહી છું. તો તમારી જેમ જ હું છું, એઝ અ પાર્ટિસિપન્ટ હું જોઈન થઈ છું. અને એવું કાંઈ નથી કે મને બધું જ જ્ઞાન છે એ આવી ગયું છે, પરંતુ પ્રયત્ન કરું છું તમને સમજાવવાની. એના પાછળ પણ ક્વેશ્ચન આન્સર સેશન જ્યારે થાય છે ત્યારે તમે મને ક્વેશ્ચન કરી શકો છો. મને જેટલું શાસ્ત્રના થ્રુ જેટલું મને ખબર છે એટલું હું જવાબ તમને આપીશ. અને જે મને નથી ખબર એ મારા જે સિનિયર ટીચર્સ છે અમારી પાસે, પછી આપણા બધા આચાર્યો છે, ઘણા જ્ઞાનવંત ખૂબ ટીમ છે આપણી, તો એમની પાસેથી જાણીને પણ હું તમને જણાવી દઈશ. તો પ્રયત્ન કરીશું કે તમને ભગવદ્ ગીતાથી રિલેટેડ જે કંઈ પણ ડાઉટ છે તમારા અહીંયા વર્ગમાં છે ક્લિયર થઈ જાય અને તમે આ કોર્સ છે કન્ટિન્યુ કરજો, એ હું તમને બધાને અપીલ કરું છું. હવે આપણે લઈશું આપણા જે એડમિન છે એમનો પરિચય, કોહોસ્ટ અને એડમિનનો આપણે પરિચય લઈશું. અને એની પાછળ આપણે આપણા જે ઓલ્ડ પાર્ટિસિપન્ટ હરે કૃષ્ણ, એની પાછળ હું રિક્વેસ્ટ કરું છું કે જે આપણા રિપીટ કોઈ કરી રહ્યા હશે ઓલ્ડ પાર્ટિસિપન્ટ, તો એ રેડી રહે. અને જે પણ તમને કોર્સના વિશે લાગ્યું છે, તમે જ્યારે રિપીટ કરી રહ્યા છો કોર્સ, તો જે તમારા લાઈફમાં જે કંઈ પણ પરિવર્તન આવ્યું છે એ જરૂરથી તમે અહીંયા શેર કરજો, જેનો લાભ છે બધા પાર્ટિસિપન્ટ લઈ શકે અને એમને પણ ખબર પડે કે કેટલું આ જે કોર્સ છે એની કિંમત શું છે. આ આપણને જે મળી રહ્યું છે, કારણ કે ઇઝીલી કોઈ વસ્તુ મળે ને તો જનરલી આપણને એની કિંમત હોતી નથી. અને અહીંયા આપણે જે આ કોર્સ કરી રહ્યા છે તો 1 પણ રૂપિયાનો ખર્ચ આપણને નથી, ફ્રી ઓફ કોસ્ટ છે, ઘેર બેઠા આપણને મળી રહ્યું છે. તો અને ખૂબ જ લાઈફ ચેન્જિંગ આ જે કોર્સ છે, તો તમને બધાને જરૂરથી એનો ફાયદો મળશે. આપણે જોઈશું આપણી સાથે આપણા જે એડમિન છે, કો હોસ્ટ છે અમરીશ પટેલ પ્રભુજી એ જોડાઈ ગયા છે. એમને વિનંતી કરીશ કે એમનો શોર્ટ પરિચય આપે. હરે કૃષ્ણ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી.
મારું નામ અમરીશ પટેલ છે. હું ગુજરાતના તારાપુરથી, આણંદ જિલ્લાના તારાપુર ગામથી બિલોંગ કરું છું અને એક મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે જોબ કરું છું. અને લગભગ હું 1.5 વર્ષથી આ ઇસ્કોન મેંગલુરુ સાથે આ રીતે ઓનલાઈન લિંક જે વોટ્સએપમાં આવી હતી એનાથી જોઈન થયો હતો અને ત્યારથી અત્યારે લગભગ લેવલ 1 ના બધા જે પેલા લેક્ચર એટેન્ડ કરું છું, ક્લાસીસ. ઇવન ભક્તિશાસ્ત્રીમાં પણ જેમ અલ્પા માતાજીએ કહ્યું એમ ભક્તિશાસ્ત્રીના કોર્સમાં પણ એટલે લેવલ 5 માં પણ અત્યારે છું. તો તમે લોકો પણ લેવલ 2, લેવલ 3, લેવલ 4 એ રીતે આગળ વધતા રહો એવી ખાસ અપેક્ષા છે. અને 18 દિવસ તો આ ખાસ પૂરા કરો છે એવી વધારે ઈચ્છનીય છે તમારા લોકો પાસેથી. અને તમને જો કોઈ ક્વિઝમાં કે લિંકમાં જોઈન થવામાં કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો. ચેટ બોક્સમાં તો નંબર મૂકેલો જ છે, ગ્રુપમાં પણ મારા મેસેજીસ આવતા હશે અને ગ્રુપમાંથી પણ મારો નંબર તમને મળી જશે. ઓકે, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ અમરીશ પ્રભુજી. આપણે આપણા ગ્રુપમાં અને અહીંયા ક્લાસમાં એઝ અ કો-હોસ્ટ, એઝ અ એડમિન સેવા આપે છે. ક્યાંય પણ તમને પ્રોબ્લેમ હોય તો જિગ્નેશ દરબાર પ્રભુજી છે, અમરીશ પ્રભુજી છે, એમનો સંપર્ક તમે કરી શકશો. તમને નંબર છે ઓલરેડી મળી ગયા છે. તો હવે આપણે લઈશું આપણા ગ્રુપ એડમિન હજી એક છે જિગ્નેશ દરબાર પ્રભુજી, એમનો શોર્ટ પરિચય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. મારું નામ જિગ્નેશ દરબાર છે. બાય પ્રોફેશન હું મિકેનિકલ એન્જિનિયર છું અને સુરતથી બિલોંગ કરું છું. ઇસ્કોન નંતુરુ સાથે 1.25 વર્ષથી હું એસોસિએટેડ છું અને કરન્ટલી મારા લેવલ 1, 2, 3, 4 મતલબ જેટલા પણ લેવલ ચાલુ છે એ બધામાં એઝ અ સ્ટુડન્ટ હું જોઈન કરું છું. અને જે આપણે જે સ્પિરિચ્યુઅલ જર્ની છે એમાં શીખવાનું ટ્રાય કરું છું. તો અહીંયા સાથે સાથે હું જે લેવલ 1, 2 વગેરેમાં પોસ્ટ એડમિનની સેવા પણ આપું છું. તો કોઈ પણ તમને ટેકનિકલ હેલ્પ જોઈએ કે બેકહેન્ડમાં કઈ હેલ્પ જોઈએ એના માટે અમે છીએ. મારો નંબર પણ ચેટ બોક્સમાં નાખું છું, તો કોઈને પણ કોઈ ઇસ્યુ હોય તો તમે નિશ્ચિત પ્રમાણે કોન્ટેક્ટ કરી શકો છો. અને એક બીજી પણ એનાઉન્સમેન્ટ થશે માતાજી કાલે કે પરમ દિવસે પણ કહેશે ને આજે પણ હું ઓવરવ્યુ આપી દઉં છું કે એક આજે લેવલ 1 ના ગ્રુપની સાથે સાથે એક ભક્તિ વૃક્ષાનો ગ્રુપ પણ ફોર્મ થશે. તો ભક્તિ વૃક્ષા બેઝિકલી શું છે કે એક સ્ટડી સર્કલ જેવું બનશે તમારું, કે અંદર ભક્તિ વૃક્ષાના લીડર હશે. એ તમને ગાઈડ કરશે કે કેવી રીતે આની ક્વિઝ આપવાની છે. અને બાકી જે ફોર્મલ એમાં અભ્યાસક્રમ નહીં હોય કે ભગવદ્ ગીતાના જેવું કૃષ્ણા બુક છે ને એવું બધું એ તમારે કન્ટિન્યુ થશે. તો એમાં પણ તમારે જોઈન થવાનું છે. એ પણ વીકમાં એક વખત હોય છે અને મલ્ટિપલ ભક્તિ વૃક્ષા લીડર હોય છે. તો એમાંથી તમને જે પણ ટાઈમ રેગ્યુલર તમને મતલબ અનુકૂળ થતો હોય એ પ્રમાણે તમારે ગ્રુપ જોઈન કરી દેવાનું છે. તો અત્યારે અમરીશ પ્રભુ છે એ પણ એક સન્ડેના ભક્તિ વૃક્ષ સાથે છે. તો એમની પણ લિંક આવશે ત્યાં સુધી સવારે 9 વાગે કદાચ પ્રભુ હે ને. તો એવી રીતે તમને બધી લિંક આપવામાં આવશે ભક્તિ વૃક્ષાની, એ જોઈન કરી લેજો. તો એમાં તમારે કેવી રીતે ક્વિઝ આપવી છે અને કેવી રીતે આપણે કોર્સને આગળ લઈ જઈશું એની હેલ્પ મળી રહેશે. હરે કૃષ્ણ માતાજી. ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ જિગ્નેશ પ્રભુજી. તો યસ, જેવી રીતે જિગ્નેશ પ્રભુજીએ જણાવ્યું છે હમણાં આપણને ભક્તિ વૃક્ષ ક્લાસ, તો ત્યાં એક નાનકડા ફેમિલી જેવું હોય છે. અહીંયા આપણી પાસે કેમ કે સિલેબસ એક પર્ટિક્યુલર ફિક્સ છે કે એક દિવસમાં આપણને એક અધ્યાય કમ્પ્લીટ કરવાનું છે. ત્યાં કોઈ સિલેબસ છે એ ફિક્સ રહેતું નથી. તો તમને હજી પણ કોઈ જો ડિફિકલ્ટી આવે, અહીંયા આપણે વધારે ચર્ચા ન કરી શકીએ એવું ક્યારેક થઈ શકે, તો તમે ભક્તિ વૃક્ષમાં જે તમારા ભક્તિ વૃક્ષ લીડર છે એમની સાથે તમે હજી પણ વધારે પ્રશ્ન જવાબ તમારા પૂછી શકો છો. અને ત્યાં એક નાનું ગ્રુપ છે, નાના નાના ભક્તિ વૃક્ષના ગ્રુપ્સ હોય છે. અમરીશ પ્રભુજીનો હમણાં જે પરિચય લીધો એ પણ એક ભક્તિ વૃક્ષ ટીચર છે. તો આવી રીતે વન્સ ઇન અ વીક ક્લાસ થાય છે. 1 કલાકનું સેશન હોય છે અને જે તમારી સમય અનુકૂળતા છે એ મુજબ તમે જોઈન કરી શકો છો. તો હવે આપણે જોઈશું આપણા જે ઓલ્ડ પાર્ટિસિપન્ટ છે એમના શું મત છે કે એ ક્યારથી કોર્સ કરી રહ્યા છે અને એમની લાઈફમાં છે કેવા પરિવર્તન આવ્યા છે. તો આઈ થિંક હેમા મોદીજી, શોભા માતાજી અને વિશાલ રાવલ પ્રભુજી, એમને હું જોઈ શકું છું કે રિપીટમાં છે. તો શોભા માતાજી, તમને હું રિક્વેસ્ટ કરીશ કે તમે થોડુંક જણાવો આ કોર્સ વિશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હા, મારું નામ શોભાબેન પુરુષોત્તમભાઈ ગુર્જર છે. હું નિવૃત્ત પ્રાથમિક શિક્ષક છું
અને હું લગભગ બે વર્ષથી લગભગ જોડાયેલી છું ઇસ્કોનમાં. અને લેવલ 1 મેં લગભગ 15 વાર કર્યું છે, લેવલ 2 4 કે 5 વખત કર્યું છે, લેવલ 3 2 વખત કર્યું છે, અને અત્યારે ભક્તિ શાસ્ત્રીમાં હું સ્ટુડન્ટ છું. આના વિશે, આ કોર્સ વિશે તમને હું કહું, એ શબ્દો કદાચ ઓછા પડશે, કારણ કે આ કોર્સમાં આવ્યા પછી લાઈફમાં એટલું બધું પરિવર્તન આવ્યું છે કે જેની તમે કલ્પના ના કરી શકો. જે તમે મનથી વિચાર્યું હોય કે મારે લાઈફમાં આ રીતે આગળ વધવું છે, આ રીતે આગળ વધવું છે, એ તમે ખાલી વિચારો અને કૃષ્ણ તમને મદદ કરે છે. એ મેં પોતે ફીલ કરેલું છે. એટલે તમે બને ત્યાં સુધી આ કોર્સમાં આવી જ રીતે સતત ને સતત દ્રઢ સંકલ્પથી અને વિશ્વાસ સાથે 18 દિવસ પૂરા કરો એવી અભ્યર્થના સાથે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ વર્ષા માતાજી, તમારો પરિચય આપો. હા, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હું આ મારું 3rd ટાઈમ છે લેવલ 1, અને ભગવદ ગીતાના માર્ગ પર ચાલ્યા પછી મારું જીવન એકદમ ચેન્જ થઈ ગયું છે. મારા મનમાં જે વાત હતી રાધા રાણી ને કૃષ્ણને સમજ આવી જ જાય છે. અત્યારે હું ફાઇનાન્શિયલી બહુ ડાઉન હતી, પણ ખબર નહીં 3 મહિનામાં શું થઈ ગયું ને, તો મેં મારી શોપ પોતાની ઓપન કરી છે. અત્યારે હરી બોલ. હું મારી શોપમાં બેસીને જ આજે ક્લાસ કરી રહી છું. ફર્સ્ટ ડે આજે. રાધા કૃષ્ણની કૃપા થઈ છે તમારા ઉપર. બધી મારી શોપ નું નામ બી શ્રી રાધા રાણી જ છે. અચ્છા, એમના ખૂબ નામ પર સરસ. જ મેં ખૂબ ખૂબ હરે ધન્યવાદ. હરે કૃષ્ણ. તમારો એક્સપિરિયન્સ છે અમારી સાથે શેર કરવા બદલ શોભા માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. યસ, હેમા મોદી માતાજી, તમે અનમ્યુટ કરી શકશો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, ખરેખર ઘણું સરસ જ છે આ કોર્સમાં જોઈન થવાનું. જેટલા પાર્ટિસિપેટ છે નવા, એ લોકોને નમ્ર વિનંતી છે, દ્રઢપણે ખરેખર જો તમે આમાં આગળ વધશો તો તમારી લાઈફ આખી ચેન્જ થઈ જશે. હું પણ આ ડિસેમ્બર 22 થી જોઈન થઈ છું. મારી 5મી વખત છે અત્યારે. ઘણા બધા ફાયદા થાય છે. આપણું માઇન્ડ એકદમ શાંત થઈ જાય છે, આપણા જે બધા વિચારો છે એકદમ શુદ્ધ થઈ જાય છે, જોવાની દ્રષ્ટિ આખી આપણી ચેન્જ થઈ જાય છે. એટલે બધાને નમ્ર વિનંતી છે કે કન્ટિન્યુ રહેજો આગળ. લેવલ 2 પણ અત્યારે હું કરું છું. ફર્સ્ટ ટાઈમ જ છે, સેકન્ડ ટાઈમ હું કરીશ. આગળ વધતા રહી, ક્વિઝ પણ આપતા રહેવાનું. ખરેખર સારું છે. તમારે બધાને નમ્ર વિનંતી છે, તમે આગળ જોઈન થજો અને આગળ તમારું કરતા રહેજો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ હેમા માતાજી. વિશાલ કૃષ્ણ. રાવલ પ્રભુજી, તમે શેર કરવા ઈચ્છો છો તમારો અનુભવ? હું આઈટી એન્જિનિયર છું. એકચ્યુઅલી આ કોર્સ પહેલા જે આપણું લાઈફના જે ટેન્શન્સ ને બધું હતું ને, આ કોર્સ પછી એકદમ ફ્રી થઈ જવાય છે. એટલે મહેરબાની કરીને આ કોર્સને કન્ટિન્યુ રાખો અને તમારી લાઈફમાં જે ચેન્જીસ થાય એ તમે પ્લીઝ નોટ કરજો. થેન્ક યુ. Thank you હરે so much. Hare Krishna. Thank you all the participants for sharing your experiences. તો જો બધાએ જે કોઈ પણ રિપીટ કરી રહ્યા છે, બધાએ એક તમને તો સેમ વાત કહી છે કે દૃઢ સંકલ્પ સાથે તમારે આ કોર્સ છે એ પૂરો કરવાનો છે. કારણ કે તમે રેગ્યુલર આવશો ક્લાસમાં અને બધા અધ્યાય પૂરા કરશો અને અમારી સાથે બનીને સમજવાની કોશિશ કરશો. અને ભગવદ ગીતા જો તમે તમારી પાસે હાર્ડ કોપી હોય અને સાથે સાથે રીડિંગ કરશો ને, તો ઘણું બધું તમને લેવલ 1 માં જ ઘણા બધા કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે. તો યસ, આપણા સેશનને આગળ વધારીશું આપણે. હજી કોઈ રિપીટ પાર્ટિસિપન્ટ તો હું વિનંતી કરીશ કે તમે જો તમારા અનુભવ શેર કરવા ઈચ્છો તો કરી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા છે, રિપીટ પાર્ટિસિપન્ટ છે, મારી ભાણકી છે, તમે એને કહી શકો છો. હા, જરૂર. યસ, ડોક્ટર કૃપાલીજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું આ લેવલ 2 ત્રીજી વાર કરું, લેવલ 1 ત્રીજી વાર કરું છું અને લેવલ 2 માં હાલ અત્યારે જ છું. આ એક બહુ જ સારી આધ્યાત્મિક પ્રગતિ માટે ખૂબ જ સારો એવો તક છે આપણા માટે. ઘરે આપણે લક્ષ્મી આવે છે તો આપણે એને આવકારવી જોઈએ.
આ એક આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ છીએ. આપણે આપણા ઘરમાં આપણા બાળકોને બધાને આના થ્રુ આગળ લઈ આવી શકીએ છીએ. આપણે આખું દેશને બદલી શકીએ છીએ આના થ્રુ. એટલે બધામાં 18 દિવસ દ્રઢતાથી રહેજો એવી મારી વિનંતી છે. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ડોક્ટર કૃપાલીજી. યસ, હીર પટેલ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મારો આ ત્રીજો ક્લાસ છે, એટલે મેં જાન્યુઆરી થી સ્ટાર્ટ કર્યું હતું અને મારામાં બહુ બધો ચેન્જ આવી ગયો છે. આપણે જે બપોરે ફ્રી હોઈએ કે એવું હોય તો જો આપણે બધા જોડે કુસ્તી કરીએ કે પછી સોશિયલ મીડિયામાં રહીએ, સિરિયલ્સ જોઈએ, એ બધું ઘણું ઓછું થઈ ગયું છે. એન્ઝાયટી, ડિપ્રેશન બધાને માં બહુ કાબુ આવે છે. નેગેટિવિટી પહેલી વસ્તુ, તો આપણે કઈ બી વસ્તુમાં નેગેટિવિટી જોતા હોય એ બધું પોઝિટિવમાં ફેરવાઈ ગયું છે. એટલો સરસ આ કોર્સ છે કે તમને તમારા પોતાનામાં 18 દિવસમાં બહુ ફરક પડશે અને તમને પોતાને પણ એવું થશે કે આ વારંવાર રિપીટ કરો. ખરેખર બહુ સરસ કોર્સ છે અને મને તો એવું થાય છે કે હવે આટલા વર્ષો તો બગાડ્યા, હવે ના બગાડવા જોઈએ. હવે આટલું આમાં ટાઈમ આપીને આપણે આપણી આધ્યાત્મિક પ્રગતિ કરવી જોઈએ. યસ, હરે ખૂબ સરસ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હીર માતાજી. થેન્ક યુ સો મચ. ખૂબ સરસ તમારા એક્સપિરિયન્સ તમે બધાએ શેર કર્યા છે. જેમ હીર માતાજી કીધું છે, કૃષ્ણ જરૂરથી પ્રેરણા આપે છે આપણને, અને આપણે આગળના લેવલ આપણને એમ થાય કે કેવી રીતે કરીશું, પણ કૃષ્ણ છે આપણને પ્રેરણા આપે છે અને રસ્તો પણ આપણને બતાવે છે. તો આપણું બધું થઈ જાય છે. કૃષ્ણ ઉપર દૃઢ વિશ્વાસ આપણને હોવું જોઈએ. તો આગળ વધીશું આપણે. ઝૂમ ક્લાસના નિયમો. આપણા આ જે વર્ગો છે ઝૂમમાં ચાલી રહ્યા છે, તો બધાને વિનંતી છે કે જેને પણ શક્ય હોય એ કેમેરા ઓન સાથે આ ક્લાસ અટેન્ડ કરવાનો પ્રયત્ન કરે, કારણ કે કેમેરા ઓન હશે તો આપણો અટેન્ટિવનેસ જે છે એ વધી જાય છે, કોન્સન્ટ્રેશન છે એ વધી જાય છે. અને જે આપણો યોગ્ય એક પોસ્ચર હોવો જોઈએ, બેસીને યોગ્ય રીતે આ ક્લાસીસ અટેન્ડ કરવાના છે. પોશાક છે એ આપણા યોગ્ય હોવા જોઈએ, ધ્યાન રાખવાનું આપણે. પછી અમુક પ્રશ્નો આપણને થાય કે તમને કોઈ ક્વેશ્ચન હોય તો શું કરવાનું, તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. આવી રીતના નહીં, તમારી પાસે ડિજિટલ હેન્ડ છે અહીંયા ઝૂમમાં, તો એના ઉપર ક્લિક કરીને તમે હેન્ડ રેઝ કરી શકો છો. ક્યારે? જ્યારે આપણો આ સેશન એન્ડ થાય એક અધ્યાયનું, ત્યારે તમે ક્વેશ્ચન આન્સર સેશનમાં પાર્ટિસિપેટ કરી શકો છો હેન્ડ રેઝ કરીને. પછી વોટ્સએપ ગ્રુપના જે શિક્ષક છે, એડમિન છે, કોહોસ્ટ છે, એમને તમે મેસેજ અથવા કોલ કરી શકો છો જો તમારી કોઈ પણ ક્વેશ્ચન હોય તો. અને સ્વયંસેવક ચેટ છે, જો એનાથી પણ તમારો ન થાય ક્લિયર, તો નીચે જે છે રોજ સવારે 6 થી રાત્રિના 12 વાગ્યા સુધીના અહીંયા તમે સ્વયંસેવક ચેટ સપોર્ટનો ઉપયોગ તમે કરી શકો છો. લિંક આપેલી છે. પછી વેબસાઇટ ફોરમ છે આપણો. અને આ કઈ પણ કામ ન કરે તો છેલ્લે છે કે આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નામાનિષ્ઠદાસ પ્રભુજી, એમનો જીમેલ આઈડી અહીંયા આપેલું છે. એના ઉપર તમે તમારો પ્રશ્ન કોઈ હોય તો પૂછી શકો છો, પરંતુ એની કોઈ જરૂર આવશે નહીં. અહીંયા જ તમારા બધા પ્રશ્નોના છે જવાબ તમને મળી રહેશે. તો યસ, ડોનેશન લિંક તમારી સમક્ષ છે. તમને એમ થશે હમણાં તો કીધું કે ફ્રી ઓફ કોસ્ટ છે બધા કોર્सेस, તો ડોનેશન હરે કૃષ્ણ. તો ડોનેશન તમારે તમારી ઈચ્છાથી આપવું હોય તો તમે આપી શકો છો. આટલું મોટું આપણું આજે જ્ઞાન યજ્ઞ છે ને, 8.5 લાખ પાર્ટિસિપન્ટ દેશ વિદેશથી હમણાં સુધીમાં આનો જે લાભ છે એ લઈ ચુક્યા છે. તો આટલા મોટા લેવલ ઉપર જ્યારે ચાલે છે આપણો શ્રી શ્રી રાધા ગોવિંદજીનો સુંદર મજાનો મંદિરનો નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તો એના માટે લક્ષ્મીની તો જરૂર પડે. તો તમને જે ડોનેશનની લિંક છે ને એ ગ્રુપમાં મળી રહેશે. તો એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ તમને આ ઇસ્કોન નંતુર મંગલુરના વતીથી કોઈ પણ તમને પર્સનલી કોલ, મેસેજ કે એવું કઈ જ કરવાના નથી. ડોનેશન માટે જે કંઈ પણ આવશે ગ્રુપમાં તમને મેસેજ આવવાનું છે. પર્સનલી અમે કોઈ કોલ કરજો તો તમે ધ્યાન રાખજો, કારણ કે સ્પામ વોર્નિંગ છે તમારી સમક્ષ, અને હેકર્સ છે. આપણી ચેનલ પણ છે યુટ્યુબની ઘણી વખત હેક થઈ ગઈ છે. આવા બધા પ્રોબ્લેમ્સ આવે કરે છે, તો જેના કારણે તમે ધ્યાન રાખો. પર્સનલી જો તમને કોઈ મેસેજ આવે તો એને ઇગ્નોર કરજો. અને જ્યારે પણ તમને દાન કરવું હોય તો તમે ગ્રુપના એડમિન છે, કોહોસ્ટ છે, એમનો સંપર્ક કરી શકો છો, મારો સંપર્ક કરી શકો છો, અને પછી તમે આગળની જે પ્રોસેસ એના માટે કરી શકશો. તો અહીંયા તમારી સમક્ષ ટેમ્પલની બધી લિંક્સ આપેલી છે, ગ્રુપમાં પણ તમને મળી રહેશે. ઓકે, તો નેક્સ્ટ જે છે આપણું, તો આપણી જે ચેનલ છે એની ઓફિશિયલ વેબસાઇટ તમારી સમક્ષ છે સોશિયલ મીડિયા ઉપર.
યુટ્યુબ ચેનલ છે આપણી. તો અહીંયા યુટ્યુબ ચેનલ ઉપર આપણું જે હમણાં પણ ક્લાસ ચાલી રહ્યું છે એ યુટ્યુબ લાઈવ છે. જો કોઈનો મિસ થાય તમને એમ થશે આમ તો જો લાઈવ ક્લાસીસ કરવા માટે જ પ્રયત્ન કરવાનો, પરંતુ કોઈ દિવસ આમ થાય કે મિસ થઈ ગયું છે તો યુટ્યુબ ચેનલ પર તમને મળી રહેશે, ગ્રુપમાં પણ લિંક આવે છે. પરંતુ અહીંયા ચેનલ ઉપર તમને બધા જ જે લેંગ્વેજીસ છે, ઘણી બધી લેંગ્વેજીસમાં આપણા કોર્સીસ ચાલતા હોય છે. હિન્દી, ઇંગ્લિશ, મરાઠી, ગુજરાતી, તુલુ, તમિલ, કન્નડ, ઘણી બધી ભાષાઓ છે, રિજનલ લેંગ્વેજીસ જેમાં આપણા કોર્સીસ ચાલતા હોય છે. તમને જો હજી બીજી લેંગ્વેજીસમાં પણ જોવા હોય અને એના ભગવદ્ ગીતાના સિવાય પણ ઘણા બધા વર્ગો થતા હોય છે, જેમ શ્રીમદ ભાગવતમ છે એના પણ વર્ગો થતા હોય છે. તો અહીંયા તમે જે પણ તમને જોવું હોય ઘણા બધા અહીંયા વિડીયોઝ તમને જોવા મળી શકશે. તો યુટ્યુબ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ છે એને ફોલો કરજો શ્રી રાધા ગોવિંદાનો. અને ડેલી ક્વિઝ જે છે એ અહીંયા તમારે આપવાની રહેશે. એના વિશે આપણે હજી ડિટેલમાં ચર્ચા કરીશું જ્યારે આપણો સેશન એન્ડ થાય. ઓકે, તો હવે આપણે લઈશું સંકલ્પ. જિગ્નેશ પ્રભુજી, તમને જો કન્વીનિયન્ટ હોય તો તમે મારી પાછળ આ સંકલ્પ લેજો. ઓકે. તમને બધાને વિનંતી કરીશું, બધા પાર્ટિસિપન્ટ્સને, કે આપણે એક નાનકડો અહીંયા સંકલ્પ લઈશું. કારણ કે કોઈ આ જ્ઞાન યજ્ઞની શરૂઆત કરવા જઈ રહ્યા છે ને, તો આપણે ઘરમાં પણ કોઈ પણ પૂજા કાર્ય કરતા હોઈએ તો બ્રાહ્મણ આવે અને આપણને આમ હાથમાં જલ આપીને સંકલ્પ કરતા હોઈએ છીએ કે નહીં? આપણે સંકલ્પ શું કામ કરી રહ્યા છીએ? જેનાથી આપણી દ્રઢતા છે ક્લાસ વિશે, ભગવદ્ ગીતા શીખવા વિશે, એ હજી આપણી વધે. તો હું અહીંયા સંકલ્પ બોલીશ, જિગ્નેશ પ્રભુજી મારી પાછળ રિપીટ કરશે તમારા બધાના વતીથી, અને તમે બધાએ મ્યુટ રહીને પોતપોતાની જગ્યા પર આ જે સંકલ્પ છે એ લેવાનો છે અમારી સાથે. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાની છું. હું શ્રી રાધા ગોવિંદા અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હવે બધાને વિનંતી કરીશ કે બધા બે હાથ ઊંચા કરો. ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારીશું આપણે, અને 3 વખત હરે કૃષ્ણ મહામંત્ર આપણે સાથે મળીને બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે, હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તમે હવે સંકલ્પ લઈ લીધો છે તો જરૂરથી તમારે હવે ટ્રાય કરવાનું છે કે રેગ્યુલરલી તમે ક્લાસ અટેન્ડ કરી શકો. તો હવે જે સામાન્ય ક્વેશ્ચન છે તમારી સામે છે કે આ કોર્સ જે છે તો એના માટે તમે ગ્રુપ જોઈન કર્યું છે, વોટ્સએપ ગ્રુપ. ત્યાં તો એડમિનની સેટિંગ છે, તમે તો ત્યાં કોઈ પણ મેસેજ ન કરી શકો. તો કેવી રીતે તમારે કોઈ પ્રશ્ન હોય તો કરી શકશો તમે? તો તમે અહીંયા આપણે જેમ હમણાં જોયું છે કે સેશન એન્ડમાં તમે ક્વેશ્ચન આન્સર સેશનમાં પૂછી શકો છો કોઈ પણ પ્રશ્ન હોય તો, અથવા તો ગ્રુપના આપણા જે એડમિન છે, કો-હોસ્ટ છે, અમરીશ પ્રભુજી છે, જિગ્નેશ દરબાર પ્રભુજી છે, એમને તમે મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. તો બીજું તમને એમ થશે કે બુક માટે તમે કહી રહ્યા છો કે બુકનું વાંચન જરૂરી છે, તો બુકની જે હાર્ડ કોપી છે એ તમે ઓનલાઈન મંગાવી શકો છો. તમારી સમક્ષ લિંક આપેલી છે, લેંગ્વેજ તમે ત્યાં સિલેક્ટ કરી શકો છો અને ઓનલાઈન તમે મંગાવી શકો છો. માળા બેગ, શ્રી રાધા ગોવિંદાનો ફોટો પણ એમની સાથે તમને મળે છે, અને આ તમે જોઈ લેજો, તમને અહીંયા પણ લિંક મળી રહેશે. પછી જયારે આપણે આ જે લેવલ 1 છે એ જયારે કમ્પ્લીટ કરીશું, 18 અધ્યાય, રોજની એક અધ્યાયની તમારે ક્વિઝ આપવાની રહેશે. જે આપણે વાત કરીને કે ક્વિઝ જે છે એના વિશે આપણે હજી ડિટેલમાં જોઈશું આફ્ટર આ સેશન. તો ક્વિઝ જયારે તમે રોજની આપી દેશો, 18 અધ્યાય કમ્પ્લીટ કરી લેશો, તો એના પાછળ તમારે આવું એક સુંદર મજાનું સર્ટિફિકેટ જે છે એ મળી રહેશે કે લેવલ 1 કમ્પ્લીટ કર્યાનું સર્ટિફિકેટ છે. ઘણા બધા સર્ટિફિકેટ આપણી પાસે ઓલરેડી છે મટીરિયલિસ્ટિક વર્લ્ડના, ભૌતિક જગતના. તો એક આપણી પાસે આધ્યાત્મિક જગતનું પણ સર્ટિફિકેટ હોવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો જરૂરથી તમારે બધાએ ક્વિઝ આપવાની છે અને આ સર્ટિફિકેટ મેળવવાનું છે. કારણ કે આ જો સર્ટિફિકેટ હશે તો જ તમને લેવલ 2 માં ફર્ધર જે આપણા કોર્સીસ છે એમાં તમને એન્ટર કરવા મળશે. તો તમને એમ થશે ક્વિઝ છે, પરીક્ષા આપવાની છે, તો ડિફિકલ્ટ હશે. ખૂબ ઇઝી છે, 100% સ્કોર તમે કરી શકો છો. કેબીસી બધાને ખબર છે ને, કોણ બનેગા કરોડપતિ? 4 ઓપ્શન તમારી સમક્ષ આપેલા હોય છે, કરેક્ટ આન્સર તમારે સિલેક્ટ કરવાનો છે. ખૂબ ઇઝી છે.
તો જો તમને એમ થશે કે ઇન્ટરનેટનું વધારે ખબર નથી, ઝૂમ કેવી રીતે ડાઉનલોડ કરવાનું એ પણ ખબર નથી, તો તમને અમારા જે એડમિન છે એ તમને એમાં ખૂબ મદદ કરશે. તમે એમને જણાવી શકો છો, એમની સાથે તમે મેસેજ તમને જણાવી દેશે. અને હવે તમને એમ થશે કે હાજરી ઓનલાઈન કોર્સમાં તમે સંકલ્પ તો લેવડાવી લીધો છે, પરંતુ ક્યારેક અમે ક્લાસ ન કરી શકીએ તો અથવા તો ક્યારે પણ આ ભગવદ્ ગીતા છે એના ક્લાસીસ નથી કર્યા, બુક નથી વાંચી, તો સમજી શકીશું. તો એના માટે છે કે આ જે કોર્સ છે ને આપણો, આજે ભગવદ્ ગીતા લેવલ 1, એ ન્યૂ જે પાર્ટિસિપન્ટ છે કે જેમણે ક્યારેય ભગવદ્ ગીતા નથી વાંચી, ક્યારેય ભગવદ્ ગીતાના ક્લાસ નથી કર્યા, સ્પેશિયલી એમની માટે ડિઝાઇન કરેલું છે કે ખૂબ સહેલાઈથી એ સમજી શકે. અહીંયા અમે બધા પ્રયત્ન કરીશું કે ખૂબ સિમ્પલ લેંગ્વેજમાં તમને એ સમજાય એવી રીતે તમારી સાથે શેર કરવાનું, તમને સમજાવવાનું પ્રયત્ન કરીશું. અને આ ડિઝાઇન જ એટલું સરસ કરેલું છે ને આ જે કોર્સ છે લેવલ 1 નો, કે ઘણા બધા કોન્સેપ્ટ છે આપણા ક્લિયર અહીંયા થઈ જ જાય છે. ઓકે, તો આધ્યાત્મિક પ્રયાસ ક્યારેય નથી કર્યો, વચમાં છોડી શકું છું હું આ કોર્સ, આવો જો પ્રશ્ન થાય તો તમે સ્વતંત્ર છો. સંકલ્પ આપણે લીધો છે એનો અર્થ એ નથી કે તમે હવે બંધાઈ ગયા છો, ક્યારેય તમે ક્લાસ મિસ ન કરી શકો અથવા છોડી ન શકો, એવું નથી. પરંતુ જરૂરથી ટ્રાય કરજો કે રેગ્યુલરલી અહીંયા જ તમે ક્લાસ કરી શકો. અધરવાઇઝ તો આપણી પાસે યુટ્યુબમાં વિડીયો પણ છે, પરંતુ જો લાઈવ ક્લાસીસ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ને ત્યારે જ આપણું થઈ શકે છે. અધરવાઇઝ આપણે એમ વિચારીશું કે આજ તો મિસ થયું, યુટ્યુબ ઉપર જોઈ લઈશ, કાલનું મિસ થયું, યુટ્યુબ ઉપર જોઈ લઈશ, તો એ ક્યારેય આપણું થતું નથી. તો અહીંયા જ તમે પ્રયત્ન કરજો કે તમારું થઈ શકે. અને ક્વિઝ માટે અથવા તો કોઈ પણ જે પહેલાના પ્રકરણો છે એના માટે જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે ગ્રુપના જે એડમિન છે એનો સંપર્ક કરી શકશો. અને હાજરીનો કોઈ માપદંડ છે કે નહીં, તો અહીંયા લેવલ 1 માં કોઈ હાજરીનો માપદંડ નથી, પરંતુ ટ્રાય કરજો કે તમે રેગ્યુલર અટેન્ડ કરી શકો છો. તો ભગવદ્ ગીતાના જે શ્લોકો છે એ અહીંયા શીખવાડવામાં આવશે કે નહીં, આ જો તમારો પ્રશ્ન હોય તો અહીંયા શ્લોકો શીખવાડવામાં આવતું નથી, સમજાવવામાં આવે છે. અને બધા શ્લોકો અહીંયા લેવલ 1 માં લેવા આપણે વાત કરીને કે પોસિબલ નથી. ઇમ્પોર્ટન્ટ જે શ્લોકો છે એ આપણે દેતા હોઈએ છીએ, પરંતુ જરૂરથી તમને ભગવદ્ ગીતાની લાઈફમાં કેવી રીતે ઉતારવાની એ એન્ડ ઓફ ધ લેવલ 1 તમને ખબર પડી જશે, અને તમે એ કરતા પણ થઈ જશો કે લાઈફમાં ભગવદ્ ગીતાને કેવી રીતે ઉતારવાનું છે, ભગવદ્ ગીતાનો જે સાર છે એ શું છે એ તમને જરૂરથી અહીંયા ક્લિયર થઈ જશે આ લેવલ 1 ના કોર્સની પાછળ. તો તમને એમ થશે કે ઇસ્કોનમાં તો ઘણા બધા નિયમો છે, તો બધું મને ફોલો કરવું પડશે, ક્લાસ કરું છું તો ના, આ લેવલ 1 માં તમારે કોઈ પણ નિયમો છે એ ફોલો કરવાની આવશ્યકતા નથી. તો હવે આપણા શ્રીલા પ્રભુપાદજીના જે આપણે દર્શન થઈ રહ્યા છે એમના ઉપદેશ ઉપર આ કોર્સ જે આપણો છે એ આધારિત છે. તો એ આપણા ઇસ્કોન જે છે સંસ્થા, બધાને આપણને ઇસ્કોન ના વિશે સાંભળેલું જ હશે. તો ઇસ્કોન ના સ્થાપક આચાર્ય, ફાઉન્ડર આચાર્ય જે છે એ છે આપણા એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદજી. તો આપણે જોઈશું કોઈ પણ આપણે વસ્તુ પણ આપણે લેવા જઈએ ને તો આપણે એના વિશે ખબર કરીએ છીએ કે નહીં, એની રેટિંગ શું છે આપણે જોઈતા હોઈએ છીએ ને, કેટલા રેટિંગ્સ છે આ વસ્તુને મળે છે. તો આપણે જો આમ તો આ દિવ્ય ગ્રંથ છે ભગવદ્ ગીતાનું જે આપણે જ્ઞાન લઈ રહ્યા છે, પરંતુ એના વિશે આપણે જોઈશું કે ઘણા બધા જગ્યાએ ઘણા બધા આચાર્યોએ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય આપેલું છે, પરંતુ આદિ શંકરાચાર્ય છે એમની દ્વારા જે શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા આપેલું છે એ અહીંયા આપણે લેવાનો પ્રયત્ન કરીશું. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય છે. સવારથી લઈને રાત્રિ સુધી બધા આપણે ચિંતામાં હોઈએ છીએ કે નહીં, આપણે ભય હોય છે કે નહીં, કે શું થશે હવે, કેવું થશે મારી સાથે, આ થશે કે નહીં મારું કામ, એ કન્ટિન્યુઅસલી આપણને ચિંતા છે, ભય છે. તો એનાથી ક્યારે નીકળી શકીશું? જ્યારે ધ્યાનથી વાંચીશું બધા નિયમોનું, ભગવદ્ ગીતાને જ્યારે આપણે લાઈફમાં ઉતારીશું તો પછી કહે છે કે આ ભય અને ચિંતાથી આપણને મુક્તિ મળી શકીશું. ગીતાધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો એટલા માટે, જો ગંભીરતાથી લખેલું છે ને એટલા માટે આપણે પણ ભગવદ્ ગીતાનો છે અધ્યયન જ્યારે કરી રહ્યા છે, ક્લાસીસ જ્યારે કરી રહ્યા છે, તો આપણી પાસે પણ એક નોટબુક પેન હોવી જોઈએ, નોટ ડાઉન કરવાના, જે કંઈ પણ પોઈન્ટ તમને લાગે એ નોટ ડાઉન કરીને રાખવાના. અથવા તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ છે પેન્સિલ ત્યાં તમે લખી શકો છો, જે ઇમ્પોર્ટન્ટ વાતો છે ત્યાં માર્ક કરી શકો છો, અંડરલાઈન કરી શકો છો. આવી રીતે ગંભીરતાથી અધ્યયન કરવાનું છે.
તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. જે કંઈ પણ આપણા પાપ કર્મો છે, ખરાબ કર્મો છે, એના પરિણામોની અસર થતી નથી. મલિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા સદા માટે તે મુક્ત થઈ જાય છે. આજે ભગવદ ગીતા છે એ કેવું છે. હવે જો આપણે પોતાને સ્વચ્છ રાખવા માટે સ્નાન આદિ જે ક્રિયાઓ છે એ કરતા હોઈએ છીએ, તો આપણી પાસે આ જે ભગવદ ગીતાની જ્ઞાન ગંગા છે એ આપણી પાસે છે. તો એનામાં જે સ્નાન એના વિશે તો કહેવાનું શું છે. તો એના તો જે કંઈ પણ આપણે પહેલાના ઘણા બધા આપણો જન્મ થઈ ગયા છે. ભગવદ ગીતામાં આપણે જોઈશું બીજા અધ્યાયમાં. તો ઘણા બધા જન્મોમાં જે કંઈ પણ પાપ કર્મો કર્યા છે એ બધાથી આપણને મુક્તિ મળી જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા હિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની સુશ્રુતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. પછી વૈદિક ગ્રંથો નહીં વાંચવાના, વેદો નહીં વાંચવાના. તો જો વૈદિક ગ્રંથો જે છે, વેદો જે છે, એનો જો ડિટેલ અભ્યાસ કરી એના માટે ઘણા બધા વર્ષો આપણા નીકળી જાય છે. સંસ્કૃત આપણને પહેલા તો શીખવું પડે છે, અને સંસ્કૃતનો વ્યાકરણ જે છે, પાણીનીનું વ્યાકરણ છે, ઘણા બધા વ્યાકરણ છે, એ શીખતા શીખતા જ આપણને તો 12 વર્ષ આપણને જતું રહે છે. આપણને બધાને ખ્યાલ છે કે પેલા ગુરુકુલમાં શીખવાડવામાં આવતું હતું, ત્યાં ભણવા જતા હતા. તો એમને જે આચાર્યો છે એ બધું શીખડાવતા હતા. અને હમણાં આપણે જે કંઈ પણ મોડર્ન એજ્યુકેશન લઈ રહ્યા છે તો આપણી માટે તો ઘણું અઘરું છે. અને બધા વેદો વાંચવાનું અને એના સાર સુધી ન પહોંચીએ તો પછી શું ફાયદો છે. તો એના માટે આપણા માટે ખૂબ ઈઝી જે આપે શું છે તો ભગવદ ગીતા. ભગવદ ગીતામાં આપણને પ્રભુપાદજી છે ને ઘણા બધા વેદો ઉપનિષદો એ બધુંનો સાર જે છે ભાવાર્થમાં નીચે આપી દે છે. એક ભગવદ ગીતા વાંચી લઈને તો આપણને એમ થશે કે કેટલા બધા ગ્રંથો છે મેં વાંચી લીધા છે. તો એટલા માટે આપણે શરૂઆત કરી રહ્યા છે. તો સૌથી પહેલા આપણા માટે જે રેકમેન્ડેડ ગ્રંથ છે એ છે ભગવદ ગીતા. એ જ વાંચી લઈએ તો પછી અલગથી બીજા કોઈ વૈદિક ગ્રંથ વાંચવાની જરૂર પડતી નથી. કારણ કે 15મા અધ્યાયમાં આપણે જોઈશું ભગવાન શું કહે છે. 15મા અધ્યાયના 15મા શ્લોકમાં વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ. બધા વેદો વાંચીને જાણવું કોણે છે, જાણવા યોગ્ય કોણ છે તો શ્રી કૃષ્ણ છે. તો એ જો ખબર પડી જાય તો પછી અલગથી અલગ અલગ વેદો ને બધું વેદો ઉપનિષદો ઇતિહાસ અરણ્ય કેટલું બધું છે, શ્રુતિ સ્મૃતિ, એ બધું કરવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. અહીંયા સાર જ જો આપણને મળી રહે છે તો પછી અલગથી શું કામ આપણે જવાનું. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વિનિશ્રુતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય. બધાને ખ્યાલ છે કે કોઈનું મૃત્યુ થતું હોય તો તે આપણે આપતા હોઈએ છીએ ને ચમચીથી ગંગાજલ જે છે. એમને શું કામ? કારણ કે એમને મુક્તિ મળે. તો એક ગંગાજલ, ગંગા નદી કેવી રીતે આવી છે? વામન અવતારમાં જયારે 3 ડગલા ભૂમિ બલિરાજા પાસેથી માંગે છે તો એમનું જે પગલું છે આધ્યાત્મિક જગતને સ્પર્શે છે. તો ત્યાંથી જે દિવ્ય નદી જે છે આધ્યાત્મિક જગતની એ વહીને નીચે આવે છે. ભગવાનના ચરણને એ ધોઈને નીચે જયારે વહીને આવે છે પછી બ્રહ્માજી પોતાના કમંડલમાં એને લઈ લે છે. તો એ છે ગંગાજી. તો ચરણામૃત છે ભગવાનનું. કહેવાનો અર્થ છે કે ભગવાનના ચરણ કમળને સ્પર્શીને જે આવી રહી છે ચરણામૃત છે ભગવાનનું. એ એટલું પવિત્ર છે. ગંગાજીની પવિત્રતા વિશે બધાને ખ્યાલ છે કે કેટલું પવિત્ર કરે છે આપણને. બધા પાપોથી આપણને મુક્તિ અપાવી દે. તો આ તો ભગવદ ગીતા તો ભગવાનના શ્રીમુખથી આવેલી છે. તો એના વિશે તો શું કહીએ. આ તો ભગવાનના શ્રીમુખથી આવેલું પવિત્ર જ્ઞાન ગંગા છે. તો એ તો આપણને આગળ કહે છે ને આપણને કે પુનર્જન્મ ન વિદ્યતે. આપણને આ જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી દે એવું જ્ઞાન છે ભગવદ ગીતામાં. ભગવદ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. સર્વો ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધી ભોક્તા દુગ્ધમ ગીતામ મૃતમ મહત. આ ગીતોપનિષદ ભગવદ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે. ગાય જેવી છે. એક એનાલોજી સાથે એક ઉદાહરણ સાથે અહીંયા સમજાવવામાં આવેલું છે કે ભગવદ ગીતા કેવી છે તો ગાય જેવી છે. અને ગ્વાલબાલા કોણ છે તો આપણા બધાના વાલા શ્રી કૃષ્ણ છે. એ ગ્વાલબાલા છે.
અને આ ગીતા રૂપી ગાયને દોહી રહ્યા છે. અને અર્જુનજી કેવા છે તો વાછરડા જેવા. ગાયનું દૂધ જો આપણને જોઈતું હોય તો વાછરડાને આપણે લઈ જતા હોય છે ને ગાયની પાસે, તો આ વાછરડો અર્જુનજી છે જેના માધ્યમથી આપણને આ દૂધ મળી રહ્યું છે, અમૃત જેવું ભગવદ્ ગીતાનો. આ બધું જે જ્ઞાન છે એ ભગવાન છે આપણી માટે આપી રહ્યા છે અર્જુન. કારણ આપણે જોઈશું અર્જુનજી છે એ ભગવાનના શાશ્વત પાર્ષદ છે. તો આ જ્ઞાન છે પછી આપણને આપે છે ભગવાન. અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એકમ પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ एको મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ એક જ મંત્ર છે જેનો જપ આપણે કરવાનું છે. અને એક જ કાર્ય હોવું જોઈએ બધા માટે, એ છે પ્રભુની સેવા કરવી, ભક્તિની સેવા કરવી. તો હવે આપણે શ્રીલા પ્રભુપાદજી જે આપણા ફાઉન્ડર આચાર્ય છે ઇસ્કોનના, એમના વિશે જાણીશું. તો ઇસ્કોન એટલે આપણને એમ થાય કે ઇસ્કોન એટલે વિદેશી સંસ્થા છે. આપણે જોઈશું કે આ જે આપણા સંસ્થાપક છે એ જ ભારતના છે. આ સંસ્થાની શરૂઆત પણ ભારતમાં જ થઈ છે. તો નાનકડા એવા પ્રભુપાદજી જ્યારે પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં એમનો જન્મ થયો પ્રભુપાદજીનો. એ જયારે નાના હતા ત્યારનો એક પ્રસંગ છે. અહીંયા પેલા પિક્ચરમાં જે આપણને જોવા મળી રહ્યું છે ને, તો આપણે ઘરમાં પણ આપણા બાળકો છે તો આપણે જોતા હોઈએ છીએ કે બાળકો નાના નાના હોય ત્યારે કેવી માંગણીઓ કરતા હોય છે. જો દીકરીઓ હોય તો શું માંગણી કરે, મને તો ડોલ જોઈએ છે, અથવા તો જે કિચન સેટ આવતું હોય રમવા માટે મને તો એ જોઈએ, આવી માંગણી કરે. જો બોયઝ હોય તો એ શું માંગણી કરે કે મને તો કાર જોઈએ છે, અથવા તો કોઈ પણ વેપન્સ એમને ગમતા હોય છે ને, તલવાર છે, ગદા છે, આવું બધું એમને રમવા માટે ગમતું હોય છે. પરંતુ શ્રીલા પ્રભુપાદજી છે એ નાનકડા એવા હતા, 5 વર્ષના. શું માંગે છે એમના પિતાને કે મને રથ જોઈએ છે, રથયાત્રા કાઢવી છે મને જગન્નાથજીની, તો મને રથ જોઈએ છે. પછી એમના પિતા છે એમના માટે સુંદર મજાનો રથ છે એ બનાવી આપે છે. પોતાના ભાઈ બહેનો સાથે અને જે મિત્રો સાથે રથયાત્રાની શરૂઆત કરે છે. અને હમણાં આપણે જોઈ શકીએ છીએ કે હરે કૃષ્ણ. તો પ્રભુપાદજીના આશીર્વાદથી, એમના પ્રયત્નોથી આપણે જોઈ શકીએ છીએ કે હમણાં એવી કોઈ પણ સિટી, એવો કોઈ પણ દેશ નથી વિશ્વમાં કે જ્યાં રથયાત્રા નીકળતી ન હોય. રથયાત્રા કયા ભગવાનની નીકળતી હોય છે અને ક્યાં નીકળતી હોય છે જનરલી? જગન્નાથજી. પહેલા તો એવું જ હતું, પરંતુ પ્રભુપાદજી એ હવે દરેક દેશમાં, દરેક સિટીમાં રથયાત્રાની શરૂઆત કરી છે. પછી બીજો પ્રસંગ છે અહીંયા કે એક વખત શ્રીલા પ્રભુપાદજી જયારે મોટા હતા ત્યારે એમનો મિત્ર એમની પાસે આવે છે ને એમને કહે છે કે એક ગુરુ આવ્યા છે, ખૂબ તેજસ્વી છે, ચાલો એમને મળવા જઈએ. તો પ્રભુપાદજી ના પાડે છે કે કારણ કે ઘણા સંતો છે આવતા હોય છે, તો ના પાડે છે કે મને નથી જવું. પરંતુ એ ખૂબ ઇન્સિસ્ટ કરે છે, એમના જે ફ્રેન્ડ છે ને, કે ચાલો આપણે મળીએ, ખૂબ તેજસ્વી છે, ખૂબ જ્ઞાની છે. પછી પ્રભુપાદજી જયારે મળવા જાય છે ને, તો જયારે એમની પાસેથી સાંભળે છે એમનું જ્ઞાન જે છે હરે કૃષ્ણ. તો પછી એમને કહે છે, ગુરુને મળવા માટે જયારે એ જાય છે તો એમના ગુરુ જયારે એમને જોઈ છે પહેલી જ વખત, તો એમને આદેશ આપે છે કે તમારું પ્રભુપાદજીનું ઇંગ્લિશ છે ને ખૂબ સારું હોય છે, તો કે છે તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, તો તમને તો પાશ્ચાત્ય દેશોમાં જવું જોઈએ આ ભગવદ્ ગીતાનો પ્રચાર કરવા માટે. અને પછી એમની પાસેથી જયારે દીક્ષા લે છે, ત્રીજો પ્રસંગ છે, તો પરમ પૂજ્ય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે લાયન કિંગ તરીકે એમને ઓળખવામાં આવે છે, સિંહ ગુરુ.
કારણ કે એટલું બધું એમને જ્ઞાન હતું. તો એમનાથી ને માયાવાદીઓ જે છે ને, જે કૃષ્ણમાં માનતા નથી, એ બધા લોકો છે એમનાથી દૂર રહેતા હતા. જો એ હરે કૃષ્ણ, સોરી ફોર ધ ડિસ્ટર્બન્સ. પછી એમની પાસેથી જયારે દીક્ષા લે છે, એમનો શિષ્યત્વ છે એ સ્વીકારે છે, એ ઘટના છે. અને લાયન ગુરુ છે એમની વાત આપણે કરી રહ્યા હતા કે એમના ઘણા બધા જે મઠોની એમને સ્થાપના કરી હતી, 10,000 થી વધારે શિષ્યો એમના હતા દેશ વિદેશમાં, ભક્તિસિદ્ધાંત સરસ્વતી મહારાજના. અને આ જો આપણે જોઈ રહ્યા હતા ને કે પ્રભુપાદજી છે, પ્રભુપાદજીએ સૌથી પહેલા આ ઇસ્કોનની સ્થાપના ભારતમાં શરૂઆત કરી હતી, ઝાંસીમાં એમણે લીગ ઓફ ડિવોટીસ કરીને જે છે સંસ્થા, એની શરૂઆત કરી હતી. પરંતુ અહીંયા છે ને કે લોકોને એમ થાય કે અમને તો બધું જ ખબર છે, ભક્તિ વિશે, કૃષ્ણ વિશે અમને તો બધું ખબર છે, તો વધારે રિસ્પોન્સ એમને લોકો છે એ આપતા નહોતા. અને કેવું છે, આપણને કોઈ પણ વસ્તુ છે એ જયારે ફોરેન રિટર્ન થઈને આવે, બ્રાન્ડેડ બનીને આવે છે, ત્યારે આપણે એને ફોલો કરતા હોઈએ છીએ. યોગ જે છે આપણી પાસેથી કેટલા વર્ષોથી આપણી પાસે નોલેજ છે કે નહીં, પતંજલિ ઋષિ મુનિ છે, એમણે ક્યારથી આપેલું છે, આપણી પાસે ક્યારથી નોલેજ છે, પરંતુ આપણે ક્યારે એને માનતા થઈ ગયા? તો જયારે એ ફોરેન જેને યોગા બનીને જયારે આવી ગયું, ત્યારથી આપણે એને માનતા થઈ ગયા કે નહીં? તો સેમ વે, અથવા તો કોઈ કપડો છે, કપડાનું જે મેન્યુફેક્ચરિંગ છે અહીંયા જ થતું હોય છે, પરંતુ ફોરેન જઈને જયારે ફોરેનનો કોઈ લોગો એના ઉપર લાગી જાય છે, ત્યારથી આપણે એને બ્રાન્ડેડ છે તો વધારે પૈસા દઈને પણ આપણે એ લેતા હોઈએ છીએ. એવું આપણને છે કે નહીં? તો સેમ વે જયારે ભક્તિ પણ ફોરેન રિટર્ન થઈને આવી, તો પછી આપણે બધા પણ અહીંયા લોકો છે એ પછી સાંભળવા લાગ્યા. પ્રભુપાદજીને એના પહેલા તો કહેતા અમને બધું ખબર છે, એવું જનરલી અહીંયા લોકોને એવી ટેન્ડન્સી હોય છે કે નહીં? તો પછી પ્રભુપાદજીએ બેક ટુ ગોડહેડ નામની મેગઝીન છે એની પણ રચના કરી હતી. પોતે આટલી વય જયારે હતી એમની, પોતે જઈને બધાને ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા. ખૂબ પ્રયત્ન કર્યો ભારતમાં, 45 યર્સ સુધી, 43 to 45 યર્સ સુધી અહીંયા પ્રયત્ન કર્યા, પરંતુ નિષ્ફળ જાય છે બધા પ્રયત્નો. ત્યારે પછી એમને યાદ આવી છે કે એમના ગુરુ મહારાજે એમને કીધેલું હતું કે તું ફોરેન જા અને ત્યાં જઈને પાશ્ચાત્ય દેશોમાં જઈને પ્રચાર કર કૃષ્ણ ભાવનામૃતનો. અને એવું નહીં કે સંન્યાસીના વેશમાં, આપણને તો પ્રભુપાદજી ખબર છે તો આપણને એમ થાય કે હા, તો સંન્યાસી હતા, ગૃહસ્થ હતા એ પહેલા, અને બિઝનેસમેન હતા, ખૂબ સારા બિઝનેસમેન હતા. ફાર્માસ્યુટિકલ કંપની હતી એમની પોતાની, ખૂબ મોટી કંપની હતી. એવું કહેવાય છે કે જવાહરલાલ નહેરુ જે છે એમની પણ મેડિસિન આ પ્રભુપાદજીના ફાર્મસી ઉપરથી મંગાવવામાં આવતી હતી. તો આવા ખૂબ સેટલ બિઝનેસમેન હતા, પરંતુ કૃષ્ણ માટે જયારે એ નીકળે છે તો બધું છોડીને જાય છે. અને જલદૂત નામના આ જે માલવાહક જે જહાજ છે એના ઉપર સવાર થઈને એ ફર્સ્ટ ટાઈમ અમેરિકા જવા નીકળે છે. ત્યારે એમનું વય હોય છે 70 યર્સ પ્લસ. તો 70 વર્ષની આયુમાં આપણી ઘરમાં પણ વૃદ્ધો છે, તો આપણને ખબર છે કે એ સિટીમાં પણ એમને જયારે જવું હોય એકલા, તો એમને કેટલું બધું ઇનસિક્યોરિટી હોય, એટલે કેટલું બધું આપણે સાચવતા હોઈએ છીએ કે એકલા નહીં જવાનું, આ કરવાનું તે કરવાનું. પરંતુ આ પ્રભુપાદજી વિચાર કરો તમે કે 70 વર્ષની વયમાં એ એકલા જવા માટે નીકળી ગયા અમેરિકા, અને રસ્તામાં 2 વખત એમને હાર્ટ એટેક આવે છે, તો પણ એ જાય છે. શું કામ? તો મારા ગુરુદેવે મને આ કાર્ય સોંપ્યું છે અને મને કૃષ્ણનો આ જે જ્ઞાન છે એનું પ્રચાર મારે કરવાનું છે. અમેરિકામાં જયારે જાય છે પ્રભુપાદજી, ત્યારે પછી બધા હિપ્પીઓ હતા, ત્યાંના હિપ્પીઓ એટલે કે યંગસ્ટર હતા બધા, અને એ લોકોએ સરકાર જે છે ને અમેરિકાની, એમની સમક્ષ બળવો મૂકી દીધો હતો. એટલે કે બધા વ્યસનોમાં રહે, સરકારની કોઈ વાત ફોલો ન કરે, અને આવું બધું એમનું જીવન હતું. પ્રભુપાદજી જાય છે, ત્યાં એક થોમ્પકિન્સન કરીને પાર્ક હોય છે, ત્યાં જઈને કલાક સુધી પ્રભુપાદજી છે કીર્તન કરતા હોય છે હરે કૃષ્ણ મહામંત્રનું. હવે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા હશે કે શું કામ ઇસ્કોનમાં હરે કૃષ્ણ મંત્ર છે એ જ ફોલો કરવામાં આવે છે? તો આપણે છે ને, તમે મારી સાથે બની રહો, આપણે 6થા અધ્યાયમાં જનરલી લેતા હોઈએ છીએ બધી સ્લાઇડ સાથે, સંદર્ભો સાથે, કે શું કામ આ જ મંત્ર કરવાનું છે, ક્યાંથી આવેલું છે, કોણે કીધું છે, કયા શાસ્ત્રમાં રેફરન્સ છે, એ બધું આપણે ડિટેલમાં ત્યારે જોઈશું. તો હરે કૃષ્ણ મહામંત્રનું કલાકો સુધી કીર્તન કરતા હતા પ્રભુપાદજી છે. અને પછી જો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બધા જે હિપ્પીઓ હતા ને ત્યારના, તે બધાના લાઈફમાં જે છે આટલું બધું પરિવર્તન આવી ગયું, કારણ કે આ જે મંત્ર છે ને શુદ્ધિકરણની એ પ્રક્રિયા છે. આપણે પણ ઘણા બધા પાર્ટિસિપન્ટ્સના અહીંયા આપણે અનુભવ છે એ જોયા છે, હજી અહીંયા શોર્ટમાં જ પરિચય જોયા છે. ઘણા બધા લોકો છે
એમનું ડુંગળી, લસણ, ચા, કોફી એ બધું જ એમનું છૂટી જાય છે, કારણ કે શુદ્ધિકરણની આપણી પ્રક્રિયા થતી હોય છે. લાઈફમાં પણ ઘણા બધા ચેન્જીસ આપણને પોતાને જ અનુભવ કરવા મળે છે જયારે આપણે આ મંત્ર જાપ કરતા હોઈએ છીએ ને. તો સેમ વે આ જે હિપ્પીઓ છે એમની સાથે પણ થયું, એમની પણ શુદ્ધિકરણની પ્રક્રિયા થઈ. એ વ્યસનમાં જે ડૂબેલા રહેતા હતા દિવસ અને રાત્રિ, તો એ ધીરે ધીરે શુદ્ધ થતા થતા એકદમ શુદ્ધ ભક્તમાં પરિવર્તિત થઈ ગયા, ધોતી કુર્તા પહેરતા થઈ ગયા, તિલક લગાવતા થઈ ગયા, માતાજીઓ છે એ સાડી પહેરતા થઈ ગઈ. પ્રભુપાદજી શીખડાવ્યું, એ જે માતાજીઓ હતી ત્યાંની, એ લોકોને તો સાડી પહેરતા આવડતું નહોતું. પ્રભુપાદજીએ શું કર્યું, તો એમના જે પતિ હતા એમને શીખડાવ્યું, અને પછી એમણે જઈને પોતાની જે પત્નીને શીખડાવ્યું કે કેવી રીતે સાડી પહેરવાની છે. પછી એ માતાજી બધા બીજા જે માતાજીઓ છે એમને શીખડાવ્યું. તો પ્રભુપાદજી છે એ તો ઘણા બધા લોકોને આપણે જોતા હોઈએ છીએ ને, કે વિદેશમાં જાય તો ત્યાં જઈને ત્યાંનો ગેટઅપ પોતે કરવા લાગી જતા હોય છે, પરંતુ પ્રભુપાદજી છે ભગવાનના ભક્ત એવા હોય છે, તો એ બીજા બધામાં પરિવર્તન લઈ આવ્યા કે નહીં. અહીંયા આપણને આપણો જે ભારતીય પરિધાન છે, જે આપણો વૈદિક પરંપરાના જે આપણે પોશાક છે એ આપણને કેરી ઓન કરતા આપણને શરમ આવે છે, પરંતુ આ ફોરેનરો છે, આ વિદેશીઓ છે, જો આપણને ધોતી પહેરતા શરમ આવે, તિલક લગાવતા શરમ આવે, પરંતુ એ લોકો પહેરે છે કે નહીં, માતાજીઓ છે સાડી પહેરે છે કે નહીં. તો આવું પરિવર્તન એ બધા હિપ્પીઓમાં આવી ગયું. અને પછી પ્રભુપાદજીને પણ ત્યાં ખૂબ સફળતા મળી છે. ઘણા બધા વર્લ્ડ વાઇડ છે, પ્રભુપાદજી વિશ્વભરમાં ફરે છે, 108 મંદિરોની સ્થાપના કરે છે ઇસ્કોનના. આ જો તમારી સમક્ષ છે પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ, તો તાજમહેલ ઓફ અમેરિકા તરીકે એને ઓળખવામાં આવે છે. ખૂબ ભવ્ય રાધા કૃષ્ણના મંદિરો છે પ્રભુપાદજીએ બનાવ્યા. અને આ ભક્તિ વેદાંત મેનોર છે વેટફોર્ડ યુકે નું. અને આ યુક્રેન ઇસ્કોન ફેસ્ટિવલ જયારે હોય ને, યુક્રેન રશિયા યુદ્ધ હમણાં જે ચાલી રહ્યું હતું, તો યુક્રેનમાં જયારે રશિયામાં અને યુક્રેનમાં ઘણા બધા આપણા ડિવોટીસ છે હરે કૃષ્ણના, તો ત્યાં જયારે પણ ફંક્શન થાય ને, કોઈ પણ ફેસ્ટિવલ થાય ને, તો ત્યારે કોઈ પણ હોલ બુક કરવામાં આવતું નથી. શું કામ? કારણ કે આટલી બધી સંખ્યામાં લોકો એમાં સંમિલિત થાય છે ને કે જગ્યા ઓછી પડે છે. તો પછી ત્યારે આ મંડપ બાંધવામાં આવે છે, ખુલ્લામાં જ આ બધા ફંક્શનો છે એ થતા હોય છે. જો અહીંયા ફોટોઝમાં પણ આપણને જોવા મળે છે કે કેટલા બધા લોકો છે એ ભેગા થાય છે ત્યાંના ફેસ્ટિવલમાં હરે કૃષ્ણ મુવમેન્ટમાં જોડાવા માટે. અને આ સાઉથ આફ્રિકાનો ડર્બનનો, અને આપણે બધાને જાણીને ખૂબ આનંદ થશે કે ઇસ્કોનનું જે મેઇન મથક છે, જે મેઇન સેન્ટર છે, એ ભારતમાં આવેલું છે, વેસ્ટ બેંગોલ માયાપુરમાં આવેલું છે. અને આખા વિશ્વનો સૌથી મોટો જો ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય તો આ છે માયાપુરનો આ TOVP ટેમ્પલ જે છે શ્રી કૃષ્ણ ભગવાનનો. તો 2024ની આસપાસ એનું જે ઇનોગ્રેશન છે એ થવા જઈ રહ્યું છે. આ મંદિરની શરૂઆત કમ્પ્લીટ થવામાં જ છે આ જે મંદિર છે. તો ઘણા લોકોને થાય કે ઇસ્કોન એટલે કે વિદેશી સંસ્થા, તો આ જે ભારતીય સંસ્થા છે શરૂઆત ભારતમાં જ થઈ હતી. પછી અમેરિકા જયારે ગયા તો ત્યાં પણ સ્થાપના કરી, ત્યાં વધારે રિસ્પોન્સ જે છે પ્રભુપાદજીને મળ્યું હતું. અને આમ જોવા જઈએ તો ઇસ્કોનનું જે મેઇન નામ છે ને, એનું નામ છે બ્રહ્મમધ્વ ગૌડીય સંપ્રદાય. આપણને બધાને ઇસ્કોન જ ખ્યાલ હોય છે, તો બધાને ઇઝીલી સમજવામાં આવે કારણ કે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર છે. તો ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, બીજું કાંઈ નથી, એ તો કૃષ્ણ ભાવનામૃત સંઘ એ નામ છે, જો ઇઝીલી સમજવામાં આવે એટલા માટે. પરંતુ સંપ્રદાય કયો છે આપણો? તો બ્રહ્મમધ્વ ગૌડીય સંપ્રદાય. એના વિશે આપણે 4થા અધ્યાયમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો આ મંદિર મંગલુરુમાં સ્થિત છે, અને આ મંદિરના જે પ્રેસિડેન્ટ છે એ છે હિઝ ગ્રેસ નામનિષ્ઠદાસ પ્રભુજી. તમારી સમક્ષ ફોટો છે. IITian છે એ પોતે. બધાને ખ્યાલ છે કે IITian માં જે IIT માં એડમિશન માટે કેટલો બધો જે એફર્ટ છે આપણે કરતા હોઈએ છીએ, દિવસ રાત્રિ એક કરી દેતા હોઈએ છીએ. તો ઇન્ફોસિસના એ એમ્પ્લોય રહી ચૂક્યા છે. અને જ્યારે એ પોતે એમને પણ એમની કોલેજમાં એક લેક્ચર અટેન્ડ કર્યું હતું. પછી આખી ભગવદ્ ગીતા જ્યારે એક જ રાત્રિમાં આખી ભગવદ્ ગીતા છે વાંચી લીધી, અને એમના લાઈફમાં પછી પરિવર્તન આવવાની શરૂઆત થઈ, અને કૃષ્ણ માટે એમણે જે પોતાનું આખું જીવન છે એ સમર્પિત કરી દીધું છે. તો અહીંયા આપણા પરમ ટેમ્પલ પ્રેસિડેન્ટ હિઝ ગ્રેસ નામનિષ્ઠદાસ પ્રભુજી, અને એમના ગુરુ છે પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ. હમણાં જ એમનું જે એકાદશી જે ગઈ ને હમણાં, ત્યારે જ એમની વ્યાસ પૂજા થઈ હતી. એમનું એ દિવસે જન્મ દિવસ હતો, તો વ્યાસ પૂજા થઈ પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજની. અને એમના ગુરુ છે શ્રીલા પ્રભુપાદજી. આ આપણે શું કામ જોઈ રહ્યા છીએ ગુરુ પરંપરા? કારણ કે એનું ઘણું મહત્વ છે. 4થા અધ્યાયમાં હજી ડિટેલમાં ડિસ્કસ કરીશું. તો ભગવદ્ ગીતાનો અર્થ જે છે અહીંયા આપેલું છે તમારી સમક્ષ. એક અર્થ આપેલું છે કે ભગવાન દ્વારા ગીતના રૂપમાં આ જે શ્લોકો છે બોલવામાં આવેલા છે, એટલે ભગવાન દ્વારા આપવામાં આવેલું ગીત એટલે ભગવદ્ ગીતા.
હવે બીજા જે કંઈ પણ અર્થો છે, તમને ભગવદ્ ગીતા વિશે શું લાગે છે એ તમારે ચેટ બોક્સમાં ટાઈપ કરવાનું છે. બધાનો આન્સર હું છે વાંચવાની છું આ સેશનના એન્ડ થયા પછી. તમને બધાને વિનંતી છે કે એક્ટિવલી તમે જરૂરથી પાર્ટિસિપેટ કરજો. તો આપણને એમ થાય ને કે ભગવાન તમે શું કામ મારાથી બોલતા નથી, મારી સાથે વાત તો કરો, હે કૃષ્ણ હે રામ મારી સાથે વાત તો કરો. તો ભગવાન આપણને કહે છે કે આપી તો દીધું છે, ભગવદ્ ગીતા મેં તમને આપી છે ને. ભગવદ્ ગીતામાં છે ભગવાને આપણને બધું જ કીધેલું છે કે આપણે કેવી રીતે જીવન જીવવાનું છે. કોઈ પણ વસ્તુ આપણે લઈએ, માનો કે ટોય કાર જ છે બાળકોની, અથવા તો કોઈ પણ ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ છે, નાનીથી નાની વસ્તુ છે, મોબાઈલ છે, વોશિંગ મશીન છે, કોઈ પણ વસ્તુ આપણે લઈએ તો એની સાથે એક બુકલેટ આવે છે કે નહીં, મેન્યુઅલનો. તો મેન્યુઅલમાં વાંચીને આપણને ખબર પડે છે કે કેવી રીતે યુઝ કરવાનું છે, ડૂઝ એન્ડ ડોન્ટ્સ. પરંતુ આપણને બધાને શું લાગે છે કે આ જે અમૂલ્ય છે, આટલું પ્રિશિયસ હ્યુમન લાઈફ જ્યારે આપણને બધાને મળી છે, તો એની સાથે કોઈ મેન્યુઅલ આપવામાં આવેલું ન હશે. એની સાથે પણ જરૂરથી એક મેન્યુઅલ આપવામાં આવેલું છે. આ જે ભગવદ્ ગીતા છે એ આપણું લાઈફ મેન્યુઅલ છે, માર્ગદર્શિકા છે કેવી રીતે જીવન જીવવાનું. તો બધાને આપણને ખ્યાલ છે કે મહાકાવ્ય મહાભારતનો એક ભાગ છે. એમાં ભીષ્મ પર્વ જ્યારે આવે છે એ પ્રસંગમાં ભગવદ્ ગીતા એક એનો નાનકડો પાર્ટ છે જે આપણે અહીંયા શીખવા જઈ રહ્યા છે. તો કૃષ્ણ અને અર્જુનજી વચ્ચેનો આ સંવાદ છે ભગવદ્ ગીતા. તો ગુરુની ગુણવત્તા અહીં આપણે જોઈશું. તો ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ શું કામ ફોલો કરવાની, કોઈનો પ્રશ્ન થઈ શકે છે. તો લાઈવ વાયર હોય ને એમાં જયારે આપણે મોબાઈલ જયારે આપણે લાઈવ વાયરમાં લગાવીએ તો કરંટ આવે છે કે નહીં, લાઈવ વાયરને પકડી ત્યારે કરંટ આવે છે. તો આજે ગુરુ શિષ્ય પરંપરાની આપણે વાત કરી રહ્યા હતા ને હમણાં, કે આપણે જોઈ રહ્યા હતા આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટના ગુરુ, એમના ગુરુ. તો આ પરંપરામાં જ્ઞાન આવે ખૂબ જરૂરી છે. ચોથા અધ્યાયમાં જયારે પરંપરા વિશે ભગવાન શું કહે છે એ ત્યારે આપણે જોવાનો પ્રયત્ન કરીશું. તો પરંપરામાં આપણે જ્ઞાન લઈએ એનું ખૂબ મહત્વ છે. એક વિશાળ પુસ્તક છે ભગવદ્ ગીતા છે. વ્યવસ્થિત એની જો સ્ટડી કરીએ તો 1 વર્ષ જેટલો સમય છે એ લાગે છે. તો આપણે અહીંયા 18 દિવસમાં શીખી રહ્યા છે. તો આપણે અહીંયા જોઈએ કે મેઇન જે શ્લોકો છે એ આપણે લેવાનો પ્રયત્ન કરીશું. અને અર્જુન અને શ્રી કૃષ્ણના વચ્ચે જે વિચારનો પ્રવાહ છે એના પર ધ્યાન કેન્દ્રિત કરીશું. ઉદ્દેશ્ય શું છે આ લેવલ 1 નો, તો તમને બધાને ગીતાના ગહન અભ્યાસ માટે તૈયાર કરવા. તો ફળ જો આપણને જોઈતા હોય ઝાડ ઉપરથી તો 2 ઓપ્શન આપણી પાસે હોય છે. એક ઓપ્શન પથ્થર લો, ફેંકો અને ફળ નીચે પડી જાય. તો કેવા ફળ મળે આપણને? બધા માટી લાગેલા અને બધા રસ છે એનું બધું પડેલું હોય છે, ધૂળ મિશ્રિત, એવા ફળ આપણને મળે. પરંતુ આપણી માટે બીજો જે ઓપ્શન છે, કોઈ બીજો ઝાડ ઉપર ચડે અને ફળ તોડીને લાવે તો કેવા ઇન્ટેક ફ્રૂટ્સ આપણને મળે કે નહીં, બધો ખૂબ સારી કન્ડિશનમાં ફળ આપણને મળે છે ને. તો સેમ વે ગુરુ પરંપરામાં જયારે જ્ઞાન લેતા હોઈએ છીએ, આજે આચાર્યો છે ગુરુ શિષ્ય પરંપરામાં, એમણે પોતાના ગુરુથી સાંભળેલું છે, ગુરુના માર્ગદર્શનની અંદર જયારે શાસ્ત્રોનું અધ્યયન કરેલું છે, શાસ્ત્રો પર રિસર્ચ કરતા હોય છે, તો એમને બધું જ જે છે બધા જ ગ્રંથોનો સાર આપણને સારું રૂપે આપણને આપે છે, જેનાથી આપણને સમજવામાં પણ ઈઝી થાય છે અને એ વધારે આપણી માટે ઇફેક્ટિવ હોય છે. તો કુલ જે શ્લોકો છે ભગવદ્ ગીતાના એ છે 700. તમે નોટ ડાઉન કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જે બોલવામાં આવેલા છે 574 શ્લોકો છે ટોટલ. અર્જુનજી દ્વારા બોલવામાં આવેલા છે 84, સંજયજી દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર માત્ર 1 શ્લોક બોલે છે, પહેલા અધ્યાયનો પહેલો શ્લોક. તો કુલ અધ્યાય છે 18, કુલ શ્લોકો છે 700. તો 3 ભાગોમાં વિભાજિત છે. પ્રથમ 6 અધ્યાય, મધ્યના અને છેલ્લા. તો પ્રથમ 6 અધ્યાય જે છે એને કર્મયોગ ઉપરના અધ્યાય કહેવામાં આવે છે. પછીના જે છે લાસ્ટ એને જ્ઞાન યોગના, અને વચમાં જે રાખેલું છે ક્રીમ સેન્ડવિચ છે, સેન્ડવિચનો પિક્ચર આપેલું છે. તો મસાલો જે સેન્ડવિચનો જે હોય છે, જે ચીઝ હોય છે એ વચમાં હોય છે કે નહીં. તો સેમ વે આપણો જે ભક્તિ યોગ છે એને વચમાં રાખેલું છે, કારણ કે પ્રેશિયસ વસ્તુ જે છે એ વચમાં હોય છે. મોતી જે છે એ શિંપના મધ્યમાં હોય છે કે નહીં, એટલા માટે આ જે ભક્તિ યોગ છે એને વચમાં રાખેલું છે. તો આ ભગવદ્ ગીતાના કોર્સમાં 5 વિષયનું જ્ઞાન આપણે લેવાના છે. ભગવાન વિશે આમ તો આખી ભગવદ્ ગીતામાં ભગવાન વિશેનું જ્ઞાન આપવામાં આવેલું છે, પરંતુ બીજા અધ્યાયમાં આપણે લેતા હોઈએ છીએ કે વ્યાખ્યા જે છે ભગવાન વિશેની. પછી જીવ વિશે, તો જીવ વિશે છે બીજા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે આપણે શરીર નથી, આત્મા છે. આ બધું જે જીવ વિશેનું જ્ઞાન આપે છે આપણને. પ્રકૃતિ વિશે આખો એક ચેપ્ટર છે 13મો અધ્યાય, પ્રકૃતિ, પુરુષ અને ચેતના, ક્ષેત્રના વિભાગીઓ, ત્યાં આપણે ડિટેલમાં જોઈશું. કર્મના 2 અધ્યાય છે કર્મયોગના, 3જો અને 5મો. અને કાળ પણ 2 પ્રકારના છે, કે એક કાળ એટલે કે સમયની ગણના સાથે આપણે ચોથા અધ્યાયમાં એક સ્લાઇડ શેર કરતા હોઈએ છીએ, એની સાથે સમજીશું. અને બીજો કાળ એટલે કે
ભગવાન જે 11મા અધ્યાયમાં કહે છે કાલોસ્મિન, એટલે કે મૃત્યુ સમય જે કાલ રૂપમાં ભગવાન દર્શન આપે છે એના વિશે 11મા અધ્યાયમાં જોઈશું. તો ભગવદ્ ગીતા ને સમજો 18 દિવસમાં લેવલ 1 બેચ આપણી ચાલી રહી છે 35. એમાં તમારા બધાનો હૃદયપૂર્વક સ્વાગત છે. અને ઇસ્કોન રાધા ગોવિંદ મંદિર મેંગ્લોરની વતીથી આ કોર્સ ચાલી રહ્યું છે. તો આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીને પ્રાર્થના કરીશું, એમના આશીર્વાદ લઈશું કે આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે લઈ રહ્યા છે એ આપણને સારી રીતે સમજમાં આવી જાય. એમની ઈચ્છા હોય, એમના જો આશીર્વાદ હોય તો જ આ દિવ્ય જ્ઞાન છે. કારણ કે આ કોઈ ભૌતિક જ્ઞાન નથી. ભૌતિક જ્ઞાનને પણ પ્રાપ્ત કરવા માટે કેટલા બધા આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. તો આ તો દિવ્ય જ્ઞાન છે. એ હૃદયમાં ભગવદ્ ગીતા છે ને એ પ્રકટ થાય છે. તો ભગવાનના આશીર્વાદ હોય તો આપણને આ જ્ઞાન છે એ સમજવામાં આવે છે. પહેલું અધ્યાય જેનું નામ છે અર્જુન વિષાદ યોગ અથવા તો કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. આ જે પહેલું અધ્યાય છે ને, તો પહેલા અધ્યાયમાં આપણે જોઈશું કે પહેલા શ્લોકમાં ધૃતરાષ્ટ્ર પૂછપરછ કરે છે. પછી દુર્યોધન છે એને ભય લાગે છે, શંકરનું ફૂંકવું, અર્જુનનું નિરીક્ષણ યુદ્ધભૂમિ ઉપર, અને અર્જુન યુદ્ધ કરવાના કારણો આપે છે. યુદ્ધભૂમિ ઉપર સૈન્યનું અવલોકન. તો 3 જણની માનસિકતા અહીંયા પહેલા અધ્યાયમાં જોવાના છીએ. તો ટોપ મોસ્ટ ઉપર જે પિક્ચર છે એ કોનું છે? દાઢી વાળા જે આપણને દેખાઈ રહ્યા છે, કોણ છે એ? ધૃતરાષ્ટ્ર. અને નીચે જે છે એ અર્જુન. બીજા નંબર પર અર્જુન જે છે, અને નીચે સૌથી નીચે છે એ છે દુર્યોધન. દુર્યોધન. તો આ 3 જણની માનસિકતા આપણે જોઈશું પહેલા અધ્યાયમાં. અર્જુનજીના યુદ્ધ ન કરવાના કારણો જોઈશું. બસ પહેલા અધ્યાયમાં વધારે કોઈ સમજવા જેવું, તત્વજ્ઞાન જેવું વધારે કઈ નથી. તો અધ્યાયની શરૂઆત કરીશું. શ્લોક અધ્યાય પહેલો અને શ્લોક નંબર 1. આપણે એને અમુક શ્લોકો જે છે ઇમ્પોર્ટન્ટ શ્લોકો તરીકે એને માર્કિંગ કરી છે. 108 જે શ્લોકો છે એને ઇમ્પોર્ટન્ટ, આમ તો આખા ભગવદ્ ગીતાના 700 શ્લોક ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ 108 શ્લોકોને ઇમ્પોર્ટન્ટ શ્લોક એટલે કંઠસ્થ જો કરવા હોય, 700 કે 700 આપણાથી ન થાય તો 108 શ્લોક લર્ન કરવા માટે પ્રયત્ન કરવાના. તો એની લિસ્ટ તમને વોટ્સએપમાં મળી રહેશે, જેમાંથી આ જે પહેલો શ્લોક છે એ પણ ઇમ્પોર્ટન્ટ શ્લોકમાં આવે છે. તો તમને પણ વિનંતી કરીશ કે કંઠસ્થ કરવા પ્રયત્ન કરજો. જો કોઈનો કંઠસ્થ થઈ જાય તો આવતીકાલે જ્યારે આપણું સેશન શરૂ થશે ત્યારે તમે હેન્ડ રેઝ કરીને મને જણાવી શકશો ને આપણે લઈશું જેનું પણ લર્ન થયું હશે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવા મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે કહ્યું સંજય કુરુક્ષેત્રના તીર્થ સ્થાનમાં. તો પહેલો જ શબ્દ જે અહીંયા વાપરે છે એ કહે છે ધર્મક્ષેત્ર. શું કામ ધર્મક્ષેત્ર કહે છે અહીંયા? હરે કૃષ્ણ. આ જે કોઈને ખ્યાલ છે? કોઈ શેર કરવા ઈચ્છે છે? હરે કૃષ્ણ. તો ધર્મક્ષેત્ર એટલા માટે કારણ કે જે કુરુવંશના પૂર્વજો છે એમણે અહીંયા ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી. ઘણા વર્ષો સુધી ભગવાનની તપસ્યા, કઠોર તપસ્યા કરી. પછી ભગવાન પ્રસન્ન થઈને પોતે દર્શન આપવા આવ્યા હતા અને ભગવાને આશીર્વાદ આપ્યા હતા કે જો કોઈ અહીંયા આ ભૂમિ ઉપર, કુરુક્ષેત્રની ભૂમિ ઉપર ધર્મની પક્ષમાં જે કંઈ પણ કરશે તો એની સ્વર્ગની પ્રાપ્તિ થશે. આવા આશીર્વાદો આપ્યા હતા અને એનો વિજય થશે. તો એટલા માટે પહેલું શબ્દ છે ધર્મક્ષેત્ર યુઝ કરે છે. અને કુરુક્ષેત્ર અને સમવેતા એટલે યુયોત્સવ, યુદ્ધની ઈચ્છાથી જે કોઈ ભેગા થયા છે. કોણ કોણ? તો કહી રહ્યો છે કે મામકા અને પાંડવાશ્ચૈવ, કે મારા પાંડુના પુત્રો છે. હવે વાસ્તવમાં જોવા જઈએ તો બધા જ કૌરવો કહેવાય કે નહીં, બધા કુરુવંશના છે, પરંતુ અહીંયા બંનેને અલગ કરી રહ્યો છે ધૃતરાષ્ટ્ર છે ને પૂછે છે કે શું કર્યું. તો અહીંયા ધૃતરાષ્ટ્રની માનસિકતા આપણને જોવા મળે છે કે કેવી છે. રાજા છે ને વાસ્તવમાં કાર્યકારી રાજા છે. આમ તો રાજ્ય હતું પાંડુ રાજાનું, એ રાજા હતા, પરંતુ કાર્યકારી રાજા તરીકે એમને જયારે સ્થાપવામાં આવ્યું, રાજાનું કાર્ય શું છે કે પ્રજાને એક સરખો રાખવાનું. તો એમનું કાર્ય હતું. ને બધા જો જયારે પાંડુ રાજાનું મૃત્યુ થઈ ગયું તો એમના બાળકો છે, તો ભાઈનું કર્તવ્ય હોય છે. હમણાં પણ આપણે કલયુગમાં છીએ તો પણ જો પરિવારમાં કોઈનું મૃત્યુ થઈ જાય તો એના ભાઈઓ છે, એના જે કંઈ પણ સગા સંબંધીઓ છે એ બાળકોનો ઉછેર કરતા હોય છે કે નહીં પોતાનું માનીને. પરંતુ અહીંયા તો જો આ ધૃતરાષ્ટ્ર છે એ શું કરી રહ્યો છે, તો એને વાસ્તવમાં કરવું જોઈએ કે સાકર ભેળવી, દૂધ છે, દૂધમાં સાકર ભેળવીને મીઠાઈ તૈયાર કરવી જોઈએ ને, પરંતુ શું કરી રહ્યો છે? લીંબુ નીચોડવાનું કામ અહીંયા ધૃતરાષ્ટ્ર કરે છે. લીંબુ નીચોડવાથી શું થાય છે? તો અલગ અલગ થઈ જાય છે ને પાણી છે અલગ થઈ જાય
અને દૂધનો ભાગ છે અલગ થઈ જાય. તો આવું કાર્ય અહીંયા ધૃતરાષ્ટ્ર છે એ કરી રહ્યા છે. વાસ્તવમાં એમણે પૂછવું જોઈએ કે સંજય શું થઈ રહ્યું છે યુદ્ધભૂમિ ઉપર, પરંતુ કહે છે કે મારા અને પાંડુના પુત્રો. તો ધૃતરાષ્ટ્ર તે યુદ્ધભૂમિને કેવી રીતે જોઈ રહ્યો છે? કેમ જાણી શકે છે યુદ્ધભૂમિના વિષયમાં ધૃતરાષ્ટ્ર? એમના સચિવ સંજયની દ્રષ્ટિ. હા, સંજયજી એમને બધા જણાવી રહ્યા છે. સંજયજી કેવી રીતે જોઈ રહ્યા છે? વેદ વ્યાસ દ્વારા દિવ્ય દ્રષ્ટિ મળે હતી ને એટલે. જી, ખૂબ સરસ માતાજી. તો વેદ વ્યાસજી દ્વારા દિવ્ય દ્રષ્ટિ મળી હતી. તો એક જગ્યા ઉપર બેસીને ક્યાં બેઠા છે આ બધા? હસ્તિનાપુરમાં. અને યુદ્ધ ક્યાં થઈ રહ્યું છે? તો યુદ્ધ થઈ રહ્યું છે કુરુક્ષેત્રની ભૂમિમાં. કેટલો બધો ડિસ્ટન્સ છે કે નહીં, પરંતુ જોઈ શકે છે ને, કારણ કે દિવ્ય દૃષ્ટિ આપવામાં આવી હતી. હવે જો હમણાં પણ આપણે આ ક્લાસીસ પણ આપણે લાઈવ અટેન્ડ કરી રહ્યા છે. હું મહારાષ્ટ્રમાં બિલોંગ કરું છું, મહારાષ્ટ્રમાં હું રહું છું હમણાં, અને તમે બધા છો, ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ તમારામાંથી અલગ અલગ સિટીથી બિલોંગ કરી રહ્યા હશો. તમે બધા ગુજરાતથી હશો, અલગ અલગ સિટીથી હશો, લાસ્ટ બેચેસ પણ હતા, ફોરેનથી પણ કનેક્ટેડ હતા. તો આપણે બધા આ કરી રહ્યા છીએ ને ઓનલાઈન અટેન્ડ. તો પહેલા જે લોકો હતા વિદેશીઓ, એ શું કે તમારા બધા શાસ્ત્રો છે ને એ બસ હવામાં વાતો છે. આવું કઈ થાય? અહીંયા એ બેઠા છે હસ્તિનાપુરમાં અને ત્યાંનું જોઈ શકે. પરંતુ જયારે ખોજ થઈ, ટીવીની શોધ થઈ, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે લાઈવ મેચેસ આપણે જોતા હોઈએ છીએ. હમણાં આ ક્લાસથી આપણે વાત કરી રહ્યા છીએ, ક્લાસ આપણે એકબીજાને સાંભળી રહ્યા છીએ ઓનલાઈન. તો શક્ય થયું ને જયારે આપણે શોધ કરી ત્યારે. તો આ આપણે જાણવા જેવું છે કે આપણા શાસ્ત્રોમાં બધી ટેકનોલોજી છે ને એ બધી જ હતી ત્યારે, પરંતુ આપણી પાસે જ્ઞાન નથી. આપણા શાસ્ત્રોમાં હજી પણ બધું જ્ઞાન છે એ આપેલું છે. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈશું કેવી છે? તો શંકાસ્પદ છે, શંકા કરી રહ્યા છે, ભયભીત છે અને પક્ષપાતી છે. અને આ કુરુક્ષેત્રની ભૂમિ છે, ધર્મક્ષેત્ર છે, એટલા માટે એમની શંકા છે. અને આપણી સેના કેવી રીતે જીતશે? શું કામ? કારણ કે આ ભૂમિને જ વરદાન છે કે ધર્મક્ષેત્ર ઉપર જે કોઈ પણ કાર્ય કરશે, એ હવન થઈ ગયા, યુદ્ધ થઈ ગયું, દાન થઈ ગયું, એના ઉપર એનો પ્રભાવ સારું રહેશે, એનું વિજય થશે. એને ખબર છે કે પોતાના પુત્ર છે કેવા છે? તો અધર્મીઓ છે, એટલા માટે શંકાસ્પદ છે, ભયભીત છે. શું કામ? ભેદભાવ કરી રહ્યો છે અહીંયા આસક્તિને કારણે. અને પક્ષપાતી છે, હું અને મારું બસ. અને આવી માનસિકતા છે જે ટોટલ ભૌતિકતા દર્શાવે છે. આસક્તિ અને સ્નેહ વચ્ચે શું તફાવત છે? તમે ઝૂમ ચેટમાં પોતાના આન્સરો લખી શકો છો. હું પછીથી વાંચીશ. અહીંયા આપણી પાસે સમય થોડોક ઓછો છે, એટલે અહીંયા આપણે ક્વેશ્ચન આન્સર ઓછા લઈશું આજના સેશનમાં. તો આસક્તિ જો છે, ધૃતરાષ્ટ્રને પોતાના પુત્રો પ્રત્યે ખૂબ આસક્તિ છે. આસક્તિ હોવી જોઈએ નહીં. શું કામ? કારણ કે આસક્તિ છે આપણને બાંધે છે. સ્નેહ હોવો જોઈએ. સ્નેહ આપણને આપણા પુત્રો છે ને, જો આપણે જો પેરેન્ટ છે, એઝ અ પેરેન્ટ છે, તો આપણને આપણા જે સંતાનો છે કંઈ પણ રોંગ કરે છે તો આપણું કર્તવ્ય છે, પ્રેમ તો આપણે કરી રહ્યા છીએ આપણા પુત્રો, પરંતુ આપણું કર્તવ્ય છે કે એમને આપણે દર્શાવવાનું કે આ તારી ભૂલ છે, અને જે એનું સાચો માર્ગ છે એ આપણે બતાવવું આપણું કર્તવ્ય છે. પરંતુ ધૃતરાષ્ટ્ર શું કરે છે? તો એને આસક્તિ છે પોતાના પુત્ર વિશે. આસક્તિમાં શું થાય? એ જે કંઈ પણ કરી રહ્યો છે બરાબર છે. આપણે આજકાલ પણ જોતા હોઈએ છીએ કે નહીં આવી માનસિકતા પેરેન્ટ્સમાં. જે કંઈ પણ પોતાના પુત્ર કરે, હા શું થયું એની સાથે? તારી મારામારી થઈ, તું એને મારી આવજે, હું જોઈ લઈશ પછી જે કંઈ પણ થાય. આવું કહેતા હોઈએ છીએ કે નહીં? તો વાસ્તવમાં એવું થવું જોઈએ નહીં. આપણા પુત્રો પ્રત્યે અને બધા પ્રત્યે આપણે સ્નેહ રાખવાનું છે, આસક્તિ રાખવાની નથી. આ ધૃતરાષ્ટ્રનો તો જો મિનિંગ જ આપણે જોઈએ ને, તો ધૃત રાષ્ટ્ર એટલે કે રાષ્ટ્રને કસીને પકડી રાખ્યું છે. એનું વાસ્તવમાં તો આ રાજા ન હતા, કારણ કે જન્મથી જ અંધ હતા. અને શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે અંધ વ્યક્તિને રાજા છે એ રાજ્ય છે એ સોંપવામાં આવતું નથી, પરંતુ એમની તો એક જ અભિલાષા હતી કે રાજા બનવાની પહેલાથી જ. તો પાંડુ રાજા છે એ રાજા હતા, પરંતુ એમની સ્થાને પછી કાર્યકારી રાજા તરીકે હતા. તો વાસ્તવમાં જયારે પાંડુના પુત્રો છે એ મોટા પણ છે, યુધિષ્ઠિર રાજા છે એ મોટા પણ છે વયમાં પણ, અને કેપેબિલિટી પણ એમનામાં વધારે છે. એમને રાજ્ય સોંપવું જોઈએ, પરંતુ એ કરતા નથી. અને આપણા મનની સરખામણી કરવાની છે દુર્યોધન અને ધૃતરાષ્ટ્રની સાથે. આપણે બધા પણ દુર્યોધનની જેમ જ કરતા હોઈએ છીએ કે નહીં? ધૃતરાષ્ટ્રની જેમ જ કરતા હોઈએ છીએ કે નહીં? શું સવારથી લઈને બસ હું અને મારું, પૂરું થઈ ગયું, બીજાથી આપણને કઈ લેવા દેવા નથી, બસ મને મળી જાય, મારું થઈ જાય, એવી જ આપણી માનસિકતા હોય છે કે નહીં? અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ છે એ તમારી ચેટ બોક્સમાં ટાઈપ કરવાનું છે. આપણે આગળ વધીશું.
તો જો તેણે યોગ્ય રીતે સિંહાસન સોંપ્યું હોત તો પરિણામ છે એ શું આવત? જે રાજ્ય છે એના આપણે હમણાં ચર્ચા કરી કે યુધિષ્ઠિર છે એ જ વાસ્તવમાં એના માટે મોટા પણ હતા અને રાજાના પુત્ર પણ હતા. એમના પિતા રાજા હતા ને, પાંડુ રાજા. તો એમને સોંપી દીધું હોત જો ધૃતરાષ્ટ્ર, તો એ જ યોગ્ય હતું ને આમ જોવા જઈએ તો. પરંતુ આપતા નથી, કારણ કે રાજ્ય પ્રત્યે આસક્તિ છે, પોતાના પુત્રો પ્રત્યે આસક્તિ છે. અને આપી દીધું હોત તો શું પરિણામ આવત એ તમારે ટાઈપ કરવાનું છે ઝૂમ ચેટમાં. આપણે આગળ વધીશું. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્યમ મહતીમ ચમુમ યુધામ દ્રૌપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતામ. જો અહીંયા શું કહે છે? પોતાના ગુરુ પાસે ગયા છે. ગુરુ કોણ છે એમના? દ્રોણાચાર્ય. ગુરુ દ્રોણ. ગુરુ દ્રોણ પાસે ગયા છે. ગુરુ પાસે જયારે જઈએ, યુદ્ધની પહેલાની આ વાત છે, તો આપણે આશીર્વાદ લેવા જોઈએ ને. અહીંયા આપણે જોઈએ ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈ, હવે દુર્યોધનની માનસિકતા જોઈ રહ્યા છે કે કેવી જો મોટી મોટી આંખો કાઢીને અને ગુરુ પાસે ગયો છે અને શું કરે છે? તો મેણો મારે છે. શું કહે છે કે વ્યુઢામ દ્રુપદ પુત્રેણ. આ જો સામે છે, જો અહીંયા જયારે આ યુદ્ધ થઈ રહ્યું છે ત્યારે મહાભારતની જે ઘટના છે બધાને આમ તો ખ્યાલ જ છે, કારણ કે સિરિયલ જે છે મહાભારત આપણે બધાએ જોયેલી છે. તેના કારણે બેસિક કોન્સેપ્ટ તો આપણા થોડાક બહુ હશે ક્લિયર, અને વધારે ડિટેલમાં આ મહાભારત વાળું જે પાર્ટ છે આપણે લેવલ 2 માં લેતા હોઈએ છીએ. અહીંયા આપણી પાસે સમયની મર્યાદા છે, તો આપણે બે પક્ષ છે, એક બાજુ પાંડવ, એક બાજુ કૌરવ. તો કૌરવોની પક્ષમાં 11 અક્ષીણી સેના ભેગી કરી લે છે આ દુર્યોધન. તો એને હતું કે કારણ કે 12 વર્ષનું વનવાસ અને 1 વર્ષનું અજ્ઞાતવાસ, એની પાછળ જયારે આવ્યા આ પાંડવો, અને માનતું નથી દુર્યોધન એમને ભૂમિ આપવા માટે, એના પાછળ જયારે આ યુદ્ધ થઈ રહ્યું છે, યુદ્ધ માટે ભેગા થયા છે, તો દુર્યોધનને આમ હતું કે આ તો રાજા નથી, કારણ કે 12 વર્ષથી વનવાસમાં છે, પછી અજ્ઞાતવાસમાં, તો આની પાસે કોણ આવશે લડવા માટે? મારી પાસે તો આટલી મોટી સેના મેં ભેગી કરી છે. પરંતુ રાજા યુધિષ્ઠિર પાસે 7 અક્ષોહિણી સેના હતી એમની સાથે યુદ્ધ કરવા માટે. અને જે વ્યૂહરચના હતી ને ખૂબ સરસ કરેલી હતી. કોણે કરી હતી? તો કહે છે કે દ્રુપદ પુત્રેણ. દ્રુપદ પુત્રેણ કોણ છે? દ્રુપદજીના પુત્ર ધૃષ્ટદ્યુમ્ન. તો અહીંયા જે મેળો મારી રહ્યા છે કે તવ શિષ્યેણ ધીમતા. શું કામ મેળો મારે છે? કારણ કે ગુરુકુળમાં જયારે ભણતા હતા ગુરુ દ્રોણ નાના નાના હતા અને દ્રુપદ એમના મિત્ર હતા. તો બંને મિત્રો હતા ત્યાં. એક વખત શું થાય છે કે દ્રુપદ નો પ્રાણ છે સંકટમાં આવી જાય છે ને ગુરુ દ્રોણ એમની રક્ષા કરે છે. ત્યારે વચન આપે છે દ્રુપદ, કહે છે કે કારણ કે રાજકુમાર હોય છે ને, તો કહે છે કે મોટો થઈને હું તો રાજા બનવાનો છું, તો મારો અડધું રાજ્ય છે એ તને આપી દઈશ. આપણે ખૂબ સારા મિત્રો છીએ, આવું વચન આપે છે. પછી જયારે મોટા થઈ જાય છે એ તો રાજા બની જાય છે દ્રુપદ. ખૂબ મોટો પ્રસંગ છે. આપણે અહીંયા પ્રયત્ન કરીશું કે શોર્ટમાં લઈ શકીએ. મહાભારતનો ખૂબ મોટો પ્રસંગ છે આ. તો ગુરુદ્રોણ છે, પછી ગુરુદ્રોણ મોટા થઈ જાય છે, પછી એ બ્રાહ્મણ છે. તો બ્રાહ્મણોનું કેવું હતું ને કે વધારે વસ્તુ છે એ સંગ્રહ કરીને રાખતા નહોતા. તો ગુરુદ્રોણ છે કોઈ એક્સ્ટ્રા એફર્ટ્સ કરવાના ઇન્કમ માટે, આર્થિક પરિસ્થિતિ માટે એવું બ્રાહ્મણ કરતા નહોતા, કારણ કે જીવનનું ઉચ્ચ લક્ષ્ય માટે એમની જે બધી ગતિવિધિઓ છે એનાથી લગતી હતી. જે પરમ લક્ષ્ય છે જીવનનું, એના જ પ્રત્યે એ કામ કરતા હતા. તો આર્થિક પરિસ્થિતિ એટલી સારી નહોતી, અને એમનો જે પુત્ર છે અશ્વત્થામા ખૂબ પ્રિય પુત્ર હોય છે. તો એ જોઈ છે એક દિવસ કે એમના પુત્રના હોઠ ઉપર લોટનું પાણી લાગેલું હોય છે. શું કામ? કારણ કે એમની પાસે ગાય પણ નહોતી, દૂધ એમના પુત્રને દૂધ મળી રહે એટલી ગાયની વ્યવસ્થા પણ નહોતી. તો ખૂબ એમને ખરાબ લાગે છે કે મારી પાસે હું આટલી વ્યવસ્થા ન કરી શકું મારા પુત્ર માટે. પછી એમને યાદ આવી છે દ્રુપદે મને વચન આપ્યું હતું ગુરુકુળમાં ભણતા હતા ત્યારે. તો એ જાય છે દ્રુપદ રાજા પાસે અને એમને જઈને કહે છે કે આપણે બંને મિત્રો છીએ, તે મને વચન આપ્યું હતું, તો મને ગાય જોઈએ છે. તો દ્રુપદ રાજા છે ને ખૂબ અપમાનિત કરે છે આ ગુરુદ્રોણને. શું કહે છે કે આ મિત્રતા ને તો બરાબરી વાળામાં થાય, તું ક્યાંય દરિદ્ર બ્રાહ્મણ અને હું તો મોટો રાજા છું, આપણા વચ્ચે મિત્રતા ન થાય. હા, તું બ્રાહ્મણ તરીકે માગે તો હું તને આપી શકું, પરંતુ મિત્ર તરીકે નહીં. ખૂબ અપમાનિત કરે છે. તો ગુરુદ્રોણ છે એમને ખોટું લાગી જાય છે, એ ત્યાંથી નીકળી જાય. અને પછી શું કરે છે? પછીની જે ઘટના આવી છે કે ભીષ્મ પિતામહ છે બધા કૌરવોને પાંડવોને એમની પાસે જે શિક્ષણ આપવા માટે એમને ગુરુ તરીકે ચયન કરે છે એમનું. આ બધી ઘટનાઓ જયારે થાય છે પછી કેવું હતું કે ફીસ તો નહોતી એ જમાનામાં, ફીસ આપી દઈને થઈ ગયું. તો ગુરુ દક્ષિણા લેતા હતા ને, ગુરુ દક્ષિણામાં આજે ગુરુ દ્રોણાચાર્ય છે માગે છે એમના શિષ્યો પાસેથી. શિષ્યો કોણ છે? કૌરવો ને પાંડવો પાસેથી, કે આ જે દ્રુપદ છે ને, દ્રુપદને તમે બંદી બનાવીને અહીંયા લઈ આવો.
કારણ કે ત્યારે અપમાન કરેલું હતું ને ત્યારે જ એમને મનમાં ડિસાઈડ કર્યું હતું કે એમને જે ઘમંડ છે દ્રુપદ રાજાનું એ તો મારે એક વખત ઉતારવું પડશે. તો એટલે મોકલે છે તો દુર્યોધન પહેલા નીકળી જાય છે. ત્યારે દુર્યોધન જાય છે પોતાની સેના લઈને અને દ્રુપદ એને જ બંદી બનાવી દે છે. કોને? આ દુર્યોધનને. અને પાંડવોને કૌરવને પરાસ્ત કરી દે છે. પછી કોણ જાય છે? તો અર્જુનજી જાય છે અને એ કૌરવોને છોડાવી લાવે છે અને દ્રુપદને બંદી કરીને ખૂબ સારી રીતે, ખૂબ એટલો વીરતાથી યુદ્ધ કરે છે અર્જુનજી, પરાસ્ત કરે છે અને બંદી બનાવીને લઈ આવે છે ગુરુદ્રોણની ચરણમાં. ગુરુદ્રોણ એને ક્ષમા કરી દે છે. ક્ષત્રિયો માટે કેવું છે કે એક વખત એનું માથું કાપી દે, એને પ્રાણ હરી લે તો કોઈ વાત નથી, પરંતુ ક્ષમા કરી દે તો એને ખૂબ ખોટું લાગી જાય છે દ્રુપદને. અને ત્યારે એ નક્કી કરે છે, શું નક્કી કરે છે કે એમની પાસે ત્યારે પુત્ર નહોતું અને પુત્ર યોગ પણ નહોતું, પરંતુ નક્કી કરે છે કે આ ગુરુદ્રોણનું વધ કરીને એવું પુત્ર મને જોઈએ છે. તો આ ગુરુદ્રોણ છે અડધું રાજ્ય દ્રુપદને પાછું આપી દે છે અને ક્ષમા પણ કરી દે છે. તો આ દ્રુપદ જાય છે બ્રાહ્મણો પાસે, રિક્વેસ્ટ કરે છે કે એવું પુત્ર મને અપાવી દો. તો બધાને ખ્યાલ છે કે આ જે દ્રુપદને પુત્ર જે થયું છે ધૃષ્ટદ્યુમ્ન નામનો, બ્રાહ્મણોના યજ્ઞના બળથી એનું જન્મ જ એટલે થયું છે કે ગુરુદ્રોણની એ મારી નાખે, એનું પ્રાણ હરી લે. તો પણ ગુરુદ્રોણ કેવા છે, જો પહેલાના બ્રાહ્મણો કેવા હતા, જ્યારે ખબર પડે છે એનો જન્મ મને મારવા માટે થયો છે તો પણ એને બધી જ યુદ્ધ કળાઓ છે એ શીખડાવે છે આ ગુરુદ્રોણ છે એ. તો એટલા માટે અહીંયા મેણો મારી રહ્યો છે દુર્યોધન કે જો આ જો વ્યૂહરચના, જો તમારા શિષ્ય છે ને ધૃષ્ટદ્યુમ્ન, એને કરી છે આટલી સરસ રચના, ત્યારે તો મૂર્ખતા કરી તમે. અહીંયા એના જે શિષ્ય છે એને શું કહી રહ્યો છે કે બુદ્ધિશાળી શિષ્ય, હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના, તમારા બુદ્ધિશાળી શિષ્ય એટલે કે ધૃષ્ટદ્યુમ્નને બુદ્ધિશાળી કહી રહ્યો છે અને ઇનડાયરેક્ટલી પોતાના ગુરુને કહે છે કે તમે ત્યારે મૂર્ખતા કરી હતી. દ્રુપદના પુત્રો દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. ખબર હતી કે તમને મારવા માટે એનો જન્મ થયો છે તો પણ તમે એને બધી યુદ્ધ કળાઓ શીખવી દીધી, પણ હવે આવું નહીં કરતા. એટલા માટે અહીંયા મેણો મારી રહ્યો છે. પછી તો દુર્યોધનનું જે રાજકીય વર્તન છે એનું વિશ્લેષણ આપણે જોઈશું કે કેવું છે. મુત્સદ્દીગીરી જે છે રાજકારણીય, તો એના વિશે જોઈશું કે 1.3 માં દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં રાખે તેની ખાતરી કરવા માટે ધૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્રેણો એટલે કે દ્રુપદનો જે પુત્ર છે દ્રોણનો શત્રુ, એના વિશે અહીંયા ઉચ્ચાર કરે છે. પછી 1.46 માં કે પાંડવોના પક્ષના તમામ મહાન નાયકો છે એનો ઉલ્લેખ કરે છે. શું કામ? કારણ કે ગુરુ દ્રોણાચાર્યને હળવાશમાં ન લે કે સામેની સેનામાં પણ મહાન યોદ્ધાઓ છે, એટલા માટે ભીમ, અર્જુન અને બીજા મહારથી એવી રીતે વર્ણન કરે છે. પછી દ્રોણાચાર્યને શું કહે છે? બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને બોલાવે છે. અને પોતાના તરફથી પણ પછી હવે એમને એમ ન થાય કે અમારા તરફ પછી યોદ્ધાઓ નથી, તો પોતાના તરફથી પણ જે મહાન મહાન નાયકોના નામ લે છે ને યોદ્ધાઓના, ત્યારે શું કરે છે? તો સૌ પ્રથમ ભીષ્મથી પહેલા દ્રોણાચાર્યનું નામ લે છે. કારણ કે એક તો જો ક્ષત્રિયથી પહેલા બ્રાહ્મણનું નામ આવવું જોઈએ. આમ જોઈએ તો વરિષ્ઠ છે ભીષ્મ પિતામહ હતા, પરંતુ બ્રાહ્મણ હતા ને ગુરુદ્રોણ, એટલા માટે એમના નામનું પહેલા ઉલ્લેખ કરે છે. અને પછી ભીષ્મનું, કર્ણનું આ જે સિક્વેન્સમાં નામ લે છે ને, અને પછી મુખ્ય કપ્તાન તરીકે કોનું નામ લે છે? તો કૃપાચાર્ય. કૃપાચાર્ય કોણ હતા? તો એમના જે પત્ની છે ને ગુરુદ્રોણના કૃપી, એમના ભાઈ છે આ કૃપાચાર્ય, એટલે કે શાળા થયા દ્રોણાચાર્યના. પછી અશ્વત્થામા પ્રિય પુત્ર જે છે એનું નામ લે છે અને એ બધાનો ઉલ્લેખ કરે છે. પછી શું કહે છે? વિકર્ણ. વિકર્ણ આમ તો કોઈ મોટો મહારથી અથવા યોદ્ધા નહોતો, પરંતુ કૌરવોમાંથી આ વિકર્ણ જ એક હતો જેને જયારે વસ્ત્રહરણ થઈ રહ્યો હતો ને દ્રૌપદીજીનો, ત્યારે એમને રોક્યું હતું કે આવું ન કરાય, આપણા ભાભી છે, ભાભી માતા સમાન હોય છે, એમની સાથે આવું દુર્વ્યવહાર ન કરાય. તો દુર્યોધને શું કીધું હતું? બેસી જાઓ, જયારે મોટાઓ બોલે ત્યારે નાનાઓએ વચમાં બોલવાનું નહીં, આમ કહીને એને બેસાડી દીધું હતું. તો એટલા માટે વિકર્ણનો અહીંયા ઉલ્લેખ કરે છે કે આ હવે બીજા પક્ષમાં ન ચાલ્યો જાય યુદ્ધ કરવા માટે, એટલે એને પણ પ્રોત્સાહન આપવા એનું નામ લે છે. પછી કહ્યું કે બીજા એવા ઘણા યોદ્ધાઓ છે જે મારા માટે પોતાનું જીવ આપવા તૈયાર છે અને શસ્ત્રોથી સજ્જ છે, એવું કહે છે. તો જો બીજા જે યોદ્ધાઓ છે એ જીવ આપવા તૈયાર છે, આવા નેગેટિવ વાતો છે અહીંયા દુર્યોધન કરે છે. હરે કૃષ્ણ.
તો અને પછી આગળ કહે છે કે અમારી શક્તિ જે છે એ અમાપ છે. હવે આટલું બધું કહે છે બીજાની પક્ષના વિશે, તો પછી પોતાની જે શક્તિ છે એ પણ યાદ કરાવી રહ્યા છે અહીંયા કે આપણી પાસે જે સેના છે એ ભીષ્મજીના સંરક્ષણ હેઠળ છે. અને હવે ભીષ્મદેવ છે એમને એવું ન લાગે કે આ તો ગુરુ દ્રોણને જ વખાણ કરી રહ્યો છે, તો એમને પણ ચડાવવા માટે એમનું પણ નામ લઈ રહ્યું છે કે આમની સંરક્ષણ હેઠળ આપણે બધા સુરક્ષિત છીએ. અને પછી કેવો શબ્દ યુઝ કરી રહ્યો છે? અપર્યાપ્તમ. આવો શબ્દથી બે જેના અર્થ થાય છે પૂર્ણ અને અપૂર્ણ. તો એક અર્થ શું છે? તો દ્રોણાચાર્ય એ સેનાને અધૂરી અને ભીષ્મે તેને પૂર્ણ કરી છે. આવું જેનું ડબલ અર્થ થાય છે, આવા શબ્દોનો અહીંયા યુઝ કરે છે, જેનાથી એની રાજનીતિ જે છે આપણને ખબર પડે છે. આ રીતે નિષ્ણાત રાજકીય વર્તન દ્વારા જે ભીષ્મ છે જે સેનાપતિ છે એ પક્ષના અને દ્રોણાચાર્ય છે એ લશ્કરી ગુરુ છે એ બંનેને અપર્યાપ્તમ શબ્દથી પ્રોત્સાહિત કરી રહ્યા છે. હવે પાપ કર્મ જે કરે છે એને હણી શકાય કે ન હણી શકાય? આવો જે પ્રશ્ન છે એના ઉત્તરમાં આપણી સમક્ષ છે કે શાસ્ત્રોમાં વર્ણન છે 6 પ્રકારના આતતાઈઓ જે હોય છે એમને આપણે મારી શકીએ. તો કોઈ પણ પાપ છે એ આપણને લાગતું નથી. સૌ પ્રથમ ઝેર આપના. તો જો દુર્યોધન ભીમ જયારે નાના હતા ત્યારે એમના લાડુમાં ઝેર આપીને એમને મારવાનો પ્રયત્ન કર્યો હતું કે નહીં? તો ઝેર આપ્યું હતું. પછી બીજો છે આગ લગાડનાર. તો વાણાવ્રતની ઘટના આપણને બધાને ખ્યાલ છે. તો વાણાવ્રતમાં તો કેવું કર્યું હતું અને ઘાતક હથિયારોથી હુમલો કરે છે. તો વાણાવ્રતમાં તો 5 પાંડવ હતા અને એમની સાથે એમની માતા કુંતીજી પણ હતા. એ બધાને મારવાનો પ્રયત્ન કર્યું હતું કે નહીં? પછી એક ચોર જે હોય છે તો અહીંયા શું કરે છે? શકુની જે છલ કપટ કરે છે દ્યુત ક્રીડામાં અને એમને હરાવીને એનું આખું રાજ્ય છે એ હડપી લે છે ને, તો ચોર જેવું કાર્ય કરે છે. પછી બીજાની જમીન ઉપર જે કબજો કરે છે, તો અહીંયા પાંડવોની જે જમીન હતી ઇન્દ્રપ્રસ્થ નગર એના ઉપર કબજો કરી લીધો. અને બીજાની પત્નીનું જે અપહરણ કરે, તો દ્રૌપદીજીનું વસ્ત્રહરણ કર્યું હતું નહીં, પણ અપહરણ ને આ જ કેટેગરીમાં એ આવે છે. તો અને એક વખત જયદ્રથ છે એ પણ મહાભારતની ઘટના છે ને. જયદ્રથ જે છે કોણ છે? તો એમની કૌરવોની જે બેન હોય છે દુશ્શાલા, એમના પતિ છે. તો એમણે પણ જયારે વનવાસમાં હતા પાંડવો ત્યારે પણ દ્રૌપદીજી સાથે અપહરણ કરવાનો પ્રયત્ન એ જયદ્રથે કર્યું હતું ને. તો આ 6 પ્રકારથી કહેવાનો અર્થ એ છે કે આ જે કૌરવો છે એ 6 પ્રકારથી આતતાઈઓ છે. શાસ્ત્રો સમર્થન આપે છે કે આતતાઈઓનો જે છે પ્રાણ આપણે લઈ શકીએ છીએ, કોઈ પાપ લાગતું નથી. હવે એનો અર્થ એ નથી કે જે કાયદા છે એને આપણે પોતાના હાથમાં લઈ લેવાનો છે કે આપણે જોઈ ગયા છે શાસ્ત્રમાં વર્ણન છે તો હવે હું મારી નાખીશ, આતતાઈને હું મારી નાખીશ, એવું આપણે કરવાનું નથી. આપણને જ્ઞાન હોવું જોઈએ કે શાસ્ત્રમાં શું વર્ણન છે, એટલા માટે આપણે અહીંયા લઈ રહ્યા છે. પછી આગળ શું કહે છે? આ અલગ અલગ શંખના ફૂંકાવાથી, જો તમારી પાસે ભગવદ્ ગીતા હોય તો જરૂરથી વાંચજો. બધાએ જે અલગ અલગ દિવ્ય શંખો ફૂંક્યા હતા બધાના શંખોના નામ સહિત આપેલા છે. તો ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. શું કામ? તો એનો પણ જવાબ તમને ચેટ બોક્સમાં આપવાનો છે કે શું કામ જે બીજા પક્ષના છે કૌરવો એમના હૃદય છે એ બેસી ગયા દિવ્ય શંખોનું જયારે અહીંયા ધ્વનિ થયું. હવે બીજા પક્ષમાં પણ શંખો છે એ ફૂંકાયા હતા, પરંતુ કોઈ ઉલ્લેખ નથી મળતો કે અહીંયા પાંડવોના પક્ષમાં કોઈના હૃદય છે બેસી ગયા શંખોનું ધ્વનિ સાંભળીને. પરંતુ એવો ઉલ્લેખ મળે છે કે જયારે આ પક્ષમાં શંખો ફૂંકાયા તો બીજા પક્ષવાળા જે હતા કૌરવો હતા એ બધાના હૃદય છે એ વિચલિત થઈ ગયા. શું કામ? કારણ કે આ જે છે અધર્મના સાઈડ ઉપર છે, અધર્મીઓ છે, તો શંખ છે એ જ્ઞાનનું પ્રતીક છે. તો શંખ જયારે વાગે છે ને ત્યારે આ જે નેગેટિવ પાવર છે જે અધર્મના સાઈડ પર છે એ બધાના હૃદય છે એ બેસી જાય છે. તો હવે આપણે બધા જાણીએ છીએ કે આ યુદ્ધ છે એમાં વિજય થયું હતું પાંડવોનું. તો હવે કયા કયા કારણો છે? 9 કારણો છે જેના કારણે પાંડવોનું વિજય થયું હતું. જે રિપીટર્સ હશે એમને ખ્યાલ હશે તો જણાવો, તમે અનમ્યુટ કરીને તમે બોલી જાઓ. કયા કયા કારણો છે જેના કારણે આ યુદ્ધ છે પાંડવો જીતી ગયા હતા? હા, કપિધ્વજ, અગ્નિદેવે આપેલો રથ, સારથી કૃષ્ણ હતા એ, ગાંડીવ અર્જુન પાસે ગાંડીવ હતું એ, ધનુષ હતું એ. આ 4 મને અત્યારે યાદ છે માતાજી. 4 યાદ છે. કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. હિત માતાજી. કરુણા, એ તમે યુદ્ધ ન કરવાના કારણ કહી રહ્યા છો. યુદ્ધ જે જીત્યા ને, બીજું કહો માતાજી. કરુણા, મોક્ષદા એકાદશી નો દિવસ હતો. મોક્ષદા એકાદશી નો દિવસ હતો. યસ, 9 કારણો છે જેના કારણે કપિધ્વજ હતો હરે એમનો. કૃષ્ણ માતાજી, ધર્મક્ષેત્ર, અગ્નિદેવે આપેલો રથ, દિવ્ય શંખનાદ, ગાંડીવ ધનુષ, નેગેટિવ પ્રિડિક્શન,
મોક્ષદા એકાદશી, કપિધ્વજ, ઋષિકેશ અને ભાગ્યલક્ષ્મી, કારણ કે કૃષ્ણ ભગવાનના વાઇફ લક્ષ્મી છે એટલે લક્ષ્મીજી ખુદ હતા. યસ, ખૂબ સરસ. જો તમારી સમક્ષ છે તમે નોટ ડાઉન કરી શકો છો. સૌ પ્રથમ જે કારણ છે ધર્મ ક્ષેત્ર, આ જે ભૂમિ છે પહેલા શ્લોકમાં જણાવ્યું ને આપણને ધર્મ ક્ષેત્ર છે, ધર્મના પક્ષમાં હતા તો એના ઉપર વિશેષ એનો ઇફેક્ટ છે એ આવવાનું હતું. દિવ્ય રથ છે, અગ્નિદેવે રથ જ આપેલું છે, કારણ કે જ્યારે દેવતા ઉપર હુમલો કર્યો હતો યક્ષે, ત્યારે ઇન્દ્રદેવ જે દેવતાના રાજા છે એમણે અર્જુનની સહાયતા લીધી હતી. અર્જુનજીના પિતા પણ છે ઇન્દ્રદેવ. તો અર્જુનજી જાય છે, આટલા મહાન યોદ્ધા હતા ને કે એમને પણ હરાવી દે છે, એમને પરાસ્ત કરે છે. પછી અગ્નિદેવ એમને પ્રસન્ન થઈને આ આપ્યો હતો જે રથ છે, અને એને આશીર્વાદ આપેલા છે આ રથને, જે પણ લોકમાં એ જાય તો 3 લોકમાં વિજય છે એનું થશે. પછી કપિધ્વજ હનુમાનજી છે એ અહીંયા ધ્વજ ઉપર વિરાજિત છે. ત્રેતા યુગના હનુમાનજી આ દ્વાપર યુગમાં શું કરી રહ્યા છે, આવું પ્રશ્ન આપણને આવી શકે. તો લેવલ 2 માં બધા જ પ્રશ્નોનો આપણને હજી ડિટેલમાં સમાધાન મળી રહે છે. તમે આ કોર્સ કન્ટિન્યુ કરો અને લેવલ 2 માં પણ તમે બધા આવો, આવી અપેક્ષા છે અમને. શંખના દિવ્ય શંખનું અહીંયા હુકાવ થયું છે પાંડવોની પક્ષમાં. ગાંડીવ, પાશુપતાસ્ત્ર જેવા દિવ્ય શસ્ત્રો હતા, દિવ્ય અસ્ત્રો શસ્ત્રો હતા પાંડવો પાસે. કોણે આપેલા હતા આ દિવ્ય જે શસ્ત્રો છે? શિવજીએ, શંકર ભગવાન. શિવજી પોતે એમના આશીર્વાદથી એમને આપેલા જે જ્યારે દિવ્ય શસ્ત્ર ધરાવે છે તો કેમ એમનો હાર થાય. પછી ત્યક્ત જીવિતા કોની છે? દુર્યોધનની. દુર્યોધન નેગેટિવ પ્રેડિક્શન કરે છે. શું કે આ જો મારી માટે આટલા બધા રાજાઓ છે પોતાનું પ્રાણ આપવા માટે તૈયાર છે, આવું નેગેટિવ બોલ્યા હતા ને. આપણે કહીએ ને કે સારું બોલવું જોઈએ, જીવા ઉપર સરસ્વતી હોય છે, તો આ નેગેટિવ બોલ્યા હતા. તો દુર્યોધનનું નેગેટિવ પ્રેડિક્શન કારણ બન્યું અર્જુનજીના યુદ્ધ જીતવાનું. મોક્ષદા એકાદશીનો પવિત્ર દિવસ હતો, તો જે ધર્મ ભક્તોની પક્ષમાં સારું કામ કરે, મોક્ષદા એકાદશી છે, આસુરોની પક્ષમાં ના કર્યું. તો ભાગ્યલક્ષ્મી, જો જ્યાં એમના પતિ છે, જ્યાં એમના પતિ પોતે જો કૃષ્ણ છે, નારાયણ એ જ છે. આપણે જોઈશું કેવી રીતે તમને એમ થશે કે કૃષ્ણ જ કેવી રીતે નારાયણ છે. તો મારી સાથે બની રહો. 5મા અધ્યાયમાં આપણે ગોલોક ચાર્ટ જોઈશું, ત્યારે તમારા બધા ડાઉટ્સ ક્લિયર થઈ જશે. તો એમના પતિ જ્યાં છે, તો ભાગ્યના દેવી જે લક્ષ્મી છે એ પોતાના પતિને ક્યારે પણ એકલા છોડતા નથી, એ એમની સેવામાં હાજર હોય છે. તો એમના પતિ જયારે કૃષ્ણ અહીંયા સાક્ષાત છે તો ભાગ્યના લક્ષ્મી પણ ત્યાં હાજર છે. ઋષિકેશ પોતે ત્યાં હાજર છે. તો જે વિજય છે છે. પછી હવે અર્જુનજીની માનસિકતા જોઈશું આપણે કે એમને તાળના લક્ષણો થઈ રહ્યા છે. 1.29 જે આપેલું છે, અલગ અલગ લક્ષણો એમની પાસે થઈ રહ્યા છે. અંગોમાં કંપન થઈ રહ્યું છે, મોં સુકાઈ રહ્યું છે, આખું શરીર છે એ ધ્રુજરી રહ્યું છે, એમનો હાથ પગ ધ્રુજે છે, રૂવાડા ઉભા થઈ ગયા છે, હાથમાંથી એમના દિવ્ય શસ્ત્રો છે એ છૂટી રહ્યા છે ગાંડીવ જેવા, અને ત્વચામાં બળતરા થાય છે. પછી પગ છે એ ઉભા રહેવામાં અસમર્થ છે, અને મન છે એ એમનું ચંચળ થાય છે. આ બધા જ એમની સાથે લક્ષણો છે એ થઈ રહ્યા છે. તો હવે અર્જુનજી છે ને આ જે અધ્યાય છે એમાં યુદ્ધ ન કરવાના 5 કારણો આપે છે. આમ તો પહેલા અધ્યાયના 4 કારણો છે ને બીજા અધ્યાયનું 1 કારણ છે, પરંતુ 5 કારણો આવી જાય એટલે અહીંયા લઈ રહ્યા છે આપણે. તો પહેલું જ કારણ છે કરુણા. તો કરુણા જે છે, તો અર્જુનજી શું કહે છે કે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો છે એ કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. તો કરુણા છે, અર્જુનજી ભક્ત છે ને એટલે એમનામાં કરુણા છે. તો કરુણા થઈ રહી છે કે આટલા બધા જો મિત્રો અને સંબંધીઓ છે, જો જયારે અર્જુનજી કહે છે ને કૃષ્ણને કે સારથી બન્યા છે, અહીંયા 5 સારથી બન્યા છે કૃષ્ણ, તો કહે છે કે બંને સેનાઓની વચમાં લઈ ચાલો રથ. તો કૃષ્ણ શું કરે છે, ત્યાં જઈને દુર્યોધનની સામે રથને ઉભો નથી કરતા, કારણ કે જો ઉભો કરે તો અર્જુન તરત યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય. તો શું કરે છે, ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્યની સામે જઈને રથને ઉભો કરે છે. શું કામ? કારણ કે પછી અર્જુનને વિષાદ થવાનું શરૂ થાય છે ને કે મારા ગુરુ દેવને હું કેમ મારું, પોતાના પુત્રથી પણ વિશેષ જેમને મારું ધ્યાન રાખ્યું છે અને મને બધી જ યુદ્ધ કલા શીખડાવી છે એમને હું કેમ મારું, ગુરુ હત્યા હું કેમ કરી શકું. બીજો તો ભીષ્મ પિતામહ, મારા પરદાદા જે છે, પિતામહ જે છે, એ મને કેટલું સ્નેહ કરે છે. નાનકડા જયારે હતા ને અર્જુનજી, તો માટીમાં કાદવમાં રમીને આવે અને ભીષ્મ પિતામહના આવા શુભ્ર શ્વેત રંગના વસ્ત્રો હોય તો જઈને એમને ભેટી પડે છે, અને ભીષ્મ પિતામહ પણ છે એ ખૂબ સ્નેહ કરતા હોય છે અર્જુનજીને. તો આવો સ્નેહ હતું બંનેમાં. તો એ વિચાર કરે છે કે મારા પિતામહને હું કેમ ભણી શકું છું, તો એટલા માટે એમને વિચાર થાય છે અહીંયા.
તો કારણ કે ભગવાન ઈચ્છી રહ્યા છે કે અર્જુન યુદ્ધ કરે, એટલે આ બંનેની સામે જઈને રથને છે એ ઉભો રાખ્યો છે અહીંયા. તો પોતાના લક્ષણો કહે છે. કરુણા છે એમને આવી રહી છે, દયા છે એમને ભગવાનના ભક્તોમાં કરુણા નામનો ગુણ છે એ હોય છે. પછી કહે છે કે કોઈ આનંદ નથી, તો આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. આપણે કોઈ પણ કામ કરીએ ને ભૌતિક જગતમાં પણ, તો આપણને એમ હોય ને કે માનો કે ખૂબ સુંદર મોટું ઘર બનાવી દીધું છે, તો આપણને કેવું હોય કે બધા સ્નેહીજનો આવે, બધા સંબંધીઓ આવે અને આપણે મોટું હવન કરીએ. શું કામ? તો બધા આવીને કહે કે કેટલું સરસ આયોજન હતું, કેટલું સરસ ભોજન હતું. તો આપણને આનંદ થાય છે કે બધા સંમિલિત થાય આપણા પ્રસંગમાં. તો અહીંયા અર્જુનજી પણ કહી રહ્યા છે કે અમે રાજ્ય મળી પણ ગયું, જીતી જઈશું તો શું થશે, રાજ્ય મળશે અમને, તો મળી પણ ગયું, પરંતુ અમારા મિત્રો જ નહીં રહે, સંબંધીઓ જ નહીં રહે, તો બતાવવાનું કોને આ બધું જે જીતી ગયા છે? તો મને એમાં તો કોઈ આનંદ લાગતું નથી. પછી કહે છે પાપનો ભય છે. જો આપણે આવા આક્રમણકારોને મારી નાખીએ તો આ પાપ આપણા પર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, હે ભાગ્યની દેવીના પતિ માધવ કરીને અહીંયા બોલાવી રહ્યા છે અર્જુનજી. તો માધવ, જો ભગવદ્ ગીતાના દરેક શ્લોકમાં અલગ અલગ નામથી સંબોધે છે અર્જુનજી કૃષ્ણને, અને કૃષ્ણ પણ અર્જુનને. તો એ બધાનું એક મહત્વ છે, વિશેષ મહત્વ આચાર્યો આપણને શીખડાવે છે. માધવ કહીને બોલાવે છે. માધવનો અર્થ છે ભાગ્યની લક્ષ્મીના તો તમે પતિ છો, તમે શું કામ મને યુદ્ધ માટે પ્રેરી રહ્યા છો? એટલા માટે અહીંયા કહે છે. પછી કહે છે કે અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીશું? તો જે આ લોકો તો પાપ કર્મ કરી રહ્યા છે, આ જે કૌરવો છે એ તો મને ખ્યાલ છે, પરંતુ હવે આપણે શું કામ પાપ કર્મ કરવાનું આમ લોકોને મારી લે? તો હમણાં જ આપણે જોયું કે શાસ્ત્રોમાં વર્ણન છે પાપનો ભય અહીંયા અર્જુનજીને લાગી રહ્યું છે. પાપનો ભય કોને હોય? જેણે શાસ્ત્રોનું અધ્યયન કરેલું છે, દૈવી ગુણો જેના અંદર હોય, તો એને ખબર છે કે આ પુણ્ય છે, આ પાપ છે. જયારે 17મા અધ્યાયમાં આવીશું ત્યારે આપણે જોઈશું ડિટેલમાં. 17મા 18મા અધ્યાયમાં જે છે, 18મા અધ્યાયમાં જણાવે છે ભગવાન આપણને. તો વિવેક બુદ્ધિ હોય છે જે સત્વગુણમાં અવસ્થિત હોય છે, એ લોકોને કયું શાસ્ત્રમાં વર્ણન કરેલું છે એવું જ બિહેવ કરવાનું. તો અર્જુનજીને પાપનો ભય લાગી રહ્યો છે. આવું નથી કે પોતાના દલમાં જે છે એમની જ માટે કરુણા છે, અર્જુનજીને સામેની પક્ષમાં જે છે એમની માટે પણ કરુણા છે. આવું અનુમાન છે કે લગભગ 68 કરોડ જેટલા લોકોનું મૃત્યુ આ યુદ્ધમાં થયું. આજે મહાભારતનું યુદ્ધ હતું ને, તો આ યુદ્ધમાં આટલા લોકોનું મૃત્યુ થયું. તો અર્જુનજીને હતું કે પછી આ બધા, એટલા માટે એમની કરુણા આવી રહી હતી. આટલા લોકોનું આ દૂરદ્રષ્ટિ હતી ને એમની પાસે, આટલા લોકોનું મૃત્યુ થશે અહીંયા, પછી પાપનો ભય લાગી રહ્યું છે. તો આપણે જોયું કે શાસ્ત્રમાં વર્ણન છે કે આતતાઈને મારવાથી કોઈ પાપ લાગતો નથી. પછી કૌટુંબિક પરંપરાઓનો નાશ થઈ જશે. રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે, અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. અહીંયા આટલા આપણે વાત કરીએ ને કે 68 કરોડ જે ભારતની હમણાંની જનસંખ્યા છે એનું 50% લોકોનું તો અહીંયા મૃત્યુ થયું. આ તો આવી દૂરદ્રષ્ટિ એમની પાસે હતી કે આટલા લોકોનું મૃત્યુ થઈ જશે, તો પછી પુરુષો જ, આ તો પુરુષો જ થયા, તો પછી બધા પુરુષોનો અહીંયા મૃત્યુ થઈ જશે, તો ઘરમાં કોણ છે? તો સ્ત્રીઓ જ છે. તો સ્ત્રીઓ રહેશે અને બાળકો રહેશે, તો બાળકોને કૌટુંબિક પરંપરા કોણ શીખડાવશે? પછી પુરુષો જ નહીં હોય તો આ પિંડદાન કરવાનું છે ને આ બધી જે કંઈ પણ કૌટુંબિક પરંપરાઓ છે એ કેવી રીતે કેરી ફોરવર્ડ થશે જો પુરુષો જ નહીં હોય ઘરમાં? અને બીજું હોય કે સ્ત્રીઓ છે, તો સ્ત્રીઓનું રક્ષણ કેવી રીતે થશે પુરુષો નહીં હોય તો? અને બીજું કે સ્ત્રીઓ છે ને, માતાજીઓ જે છે, સ્વભાવથી જ કેવું હોય છે, એમનામાં ઇમોશનલ ક્વેશ્ચન જે છે એ વધારે પ્રમાણમાં હોય છે, તો એમને બીજા પર જલ્દીથી વિશ્વાસ આવી જાય છે. તો આ વાતનું જો બીજા પુરુષો છે એ ફાયદો લેશે, તો આવી રીતે કૌટુંબિક પરંપરા છે એનો નાશ થશે. આનો ભય અહીંયા અર્જુનજીને લાગે છે. અને જે 5મો કારણ છે એ બીજા અધ્યાયમાં આવે છે 2.6, પરંતુ અહીંયા એ 5 કારણોમાંથી એક આપણે લઈ રહ્યા છે જેનાથી આપણને સમજવામાં ઈઝી પડે. ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતાવવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, તે હવે આ યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. તો અર્જુનજી કહે છે મને તો એ જ ખબર નથી પડતી, કન્ફ્યુઝન, આપણે દુવિધા થાય કે નહીં થાય. આપણને પણ ઘણી વખત લાઈફમાં અર્જુનજીને પણ અહીંયા થઈ રહી છે. એમને ખબર નથી પડતી કે શું હું ડિસિઝન લઉં, યુદ્ધ કરું કે નહીં. મને તો એ જ નથી ખબર પડતી, અમે જીતીએ તો ઉત્તમ ગણાશે કે એ લોકો અમને જીતે તો એ અમારી માટે સારું ગણાશે. આવો અનિર્ણાયકતા થઈ રહી છે. તો આ બધા કારણો છે અર્જુનજી અહીંયા આ અધ્યાયમાં આપે છે. 5 કારણો તમારી સમક્ષ છે. કાલે હું પૂછવાની છું, તો આ નોટ ડાઉન કરી રાખો.
સ્ક્રીનશોટ લઈ રાખો. એનું પહેલું કારણ છે કરુણા, બીજો કોઈ આનંદ નથી, ત્રીજો પાપ, અને ચોથો કૌટુંબિક પરંપરાનો નાશ, અને પાંચમો કારણ છે અનિર્ણયતા. આ જે કોર્સ છે ને એટલી સારી રીતે ડિઝાઇન કર્યું છે, નહીં તો આપણે પોતે વાંચીએ ને ભગવદ્ ગીતા આપણને ક્લિયર ન થાય કે આ અધ્યાયમાં શું કહેવા માંગ્યું છે. પરંતુ આ રીતના જે કોર્સ ડિઝાઇન કરેલું છે, શ્રીમદ ભાગવતમની ઘણી બધી સુંદર સુંદર ઘટનાઓ અહીંયા લીધેલી છે, જેનાથી ખૂબ ઇઝીલી આપણને આ જે કોર્સ છે ભગવદ્ ગીતાનો એ સમજવામાં આવે છે, અને ખૂબ ઇન્ટરેસ્ટિંગ વેમાં પણ સમજાવવામાં આવે છે, અને સમજવામાં પણ ઇઝી પડે છે. તો અહીંયા આ પહેલા અધ્યાયમાં શું છે, તો 3 જણની માનસિકતા આપણે જોઈ છે, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુનજીની ત્રણેયની માનસિકતા. પછી યુદ્ધ જીતવાના 9 કારણો અર્જુનજીના, અને યુદ્ધ ન કરવાના 5 કારણો જે અર્જુનજી આપે છે તમારી સમક્ષ છે. એની સાથે આપણું આ જે પહેલો અધ્યાય છે એ પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ ધૈર્ય, ખૂબ પેશન્સ રાખ્યા છે. પહેલા દિવસને ટાઈમ વધારે જાય છે કારણ કે ઇન્ટ્રોડક્ટરી પાર્ટ પણ હોય છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. એવી રીતે અમારી સાથે બની રહેજો. કાલે આપણે ડાયરેક્ટલી અધ્યાય 2 ની શરૂઆત કરીશું, એટલે એ ચિંતા કરવાની જરૂર નથી. આપણે જલ્દી કાલનો અધ્યાય ફિનિશ થાય. આમ તો કાલનો અધ્યાય મોટું છે, એનો આપણે પ્રયત્ન કરીશું. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.